बिहारी गोपीजन वल्लभ गिरिवरधारी यशोदानंदन व्रज जन रंजन यमुना तीरवन चारी। हरे कृष्ण एवरीवन, स्वागत છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ નંતુર તરફથી. આજે આપણે મળી રહ્યા છીએ 31મી બેચ, અધ્યાય 18મું. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આજે આ જ્ઞાન યજ્ઞની હરે પૂર્ણાહુતિ. કૃષ્ણ. કૃષ્ણ એવરીવન, સ્વાગત છે તમારું બધાનું. મારો અવાજ ક્લિયર છે ને? હરે કૃષ્ણ. હા હા પ્રભુજી. સ્લાઇડ વિઝિબલ છે? રાધા ગોવિંદજીના દર્શન થાય છે? હા પ્રભુજી. ઓકે, સ્ટાર્ટ કરીએ. હા. શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં વંદન કરીએ. ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજી, ભગવાનના પરમ ભક્ત શીલ પ્રભુપાદજી, જય પતાકા સ્વામીજી મહારાજ અને પરમ કૃપાળુ નામનિષ્ઠદાસ પ્રભુજીના ચરણોમાં વંદન કરી અને મંગલાચરણથી આજના અધ્યાયની શરૂઆત કરીશું. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરું શ્રીયુતાપદકમલમ શ્રી ગુરું વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગર જાતમ સગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાધ્વેતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत तप्त कांचन गौरांग श्री राधे वृंदावनेश्वरी वृषभानु सुते देवी प्रणमामि हरिप्रिये. वांछा कल्पतरुभ्यश्च कृपा सिंधुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत अनंत कोटि वैष्णव वृंद की जय. श्रीला प्रभुपाद की जय. ग्रंथराज श्रीमद् भागवतम भगवद गीता चैतन्य चरितामृत रामायण जी की जय. सद्गुरु देव की जय. नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा कृष्ण कृष्णा हरे हरे, हरे राम રામ राम राम हरे हरे. हरे कृष्णा. हरे कृष्णा. हरे कृष्णा. हरे कृष्ण एवरीवन, स्वागत છે. પ્રીતિ નાકરજી, અલ્પા હરે વિક્રમ કૃષ્ણ ગોરજી, પ્રભુજી. ઓબા માતાજી, વેલકમ. હરે કૃષ્ણ. જયેશ ડોડિયાજી, હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. આરતીજી, ડોક્ટર કાપડિયાજી, ગીતાજી, જય શ્રી રાજગોરજી, યસ જિગ્નેશ દરબારજી, વેલકમ પ્રભુ. તમને પોસ્ટ બનાવી દઉં છું. હરે કૃષ્ણ. મીનાબેન રાવલ, હરે કૃષ્ણ. અચ્છા, બીજું કોઈ પોસ્ટ બની ગયું? ઓકે, પ્રીતિ નાકરજી, પુષ્પાજી અને કોમલ નિમાવત. हरे कृष्ण प्रभुजी. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ everyone. તો આજે 18મો અધ્યાય. આમ તો આજે આ છેલ્લો અધ્યાય છે, જ્ઞાન યજ્ઞની પૂર્ણાહુતિ છે. આ અધ્યાયની અંદર કેટલા શ્લોક છે કોને ખબર છે? 18મા અધ્યાયમાં ટોટલ શ્લોક સંખ્યા કેટલી? 78. 78 શ્લોક છે. 78 શ્લોક છે, બરાબર ને? 78 શ્લોક 1 કલાકમાં બરાબર સમજાવવા ખૂબ ડિફિકલ્ટ છે. દંડવત પ્રણામ કૃષ્ણ માતાજી. તો આપણે જોયું હતું કે બીજો અધ્યાય છે એ ગીતાનો સાર. આમ તો આખી ભગવદ ગીતા છે બીજા અધ્યાયમાં પૂર્ણ થઈ જાય. આપણે વાત કરી હતી પહેલા અધ્યાયમાં અને બીજા અધ્યાયનો છઠ્ઠો શ્લોક મળીને અર્જુનજી 5 પ્રશ્ન કરે છે, 5 દલીલો રજૂ કરે છે યુદ્ધ ના કરવાની. એની સામે ભગવાન એ 5 પ્રશ્નોના જવાબ આપે છે.
બરાબર. તો બીજા અધ્યાયમાં ભગવદ ગીતા પૂરી થઈ જાય છે આખી. ફરીથી અર્જુનજી પ્રશ્ન પૂછે છે એમ કરતા કરતા 17 અધ્યાય સુધી ભગવદ ગીતા છે. ફરીથી આખો જે 18મો અધ્યાય છે એ ભગવાન છે છેલ્લી વાર પોતાનું કન્ક્લુઝન આપે છે. આખા અધ્યાયની અંદર ઘણું બધું એવું આવશે કે જે આપણે આગળ સાંભળ્યું છે. શું કામ? કે બધા અધ્યાયનું કન્ક્લુઝન છે આ અધ્યાયની અંદર. એટલે ઘણા બધા 15મો અધ્યાય, 12મો અધ્યાય અને 18મો અધ્યાય એ રિપીટેડલી વાંચતા હોય. 12મો અધ્યાયમાં પ્યોર ડિવોશનલ સર્વિસ, ભક્તિ કેમ કરવી. 15મા અધ્યાયમાં ભક્તિ કરીને ક્યાં જવાનું છે, ધામનું વર્ણન, પૂર્ણ પુરુષોત્તમ કોણ છે, બરાબર, 15મો અધ્યાય. અને 18મો અધ્યાય આખી ભગવદ ગીતાનો સારાંશ. એટલે ઘણા બધા 3 અધ્યાય છે એ રિપીટેડલી વારંવાર પઠન કરતા હોય. બરાબર. તો શરૂઆત કરીશું પહેલા શ્લોકથી. શું કે છે? અર્જુને કહ્યું, હે મહાબાહુ, હું સંન્યાસ નો ઉદ્દેશ્ય જાણવા ઈચ્છું છું, અને હે કેસી નિષૂદન, હે ઋષિકેશ, હું ત્યાગમય જીવન વિશે પણ જાણવા માંગુ છું. આમ તો પેલા 3જા અધ્યાયની શરૂઆતમાં, 5મા અધ્યાયની શરૂઆતમાં ત્યાં પણ અર્જુનજીએ પૂછ્યું હતું કે ભાઈ ભગવાન, હું જ્ઞાન યોગમાં આગળ વધું કે હું ત્યાગ કરું, હું સંન્યાસ લઈ લઉં કે પછી કર્મ કરું, નોલેજ કે પછી એક્શન. બરાબર. તો એના જેવો જ ફરીથી આ પ્રશ્ન પૂછે છે કે ભાઈ હું સંન્યાસ વિશે જાણવા ઈચ્છું છું, સંન્યાસનો અલ્ટિમેટ ગોલ શું છે એ જાણવા માંગુ છું. અને ભગવાનને કેસી નિષૂદન અને ઋષિકેશ એવા 2 નામથી અર્જુનજી સંબોધન કરે છે. તો આ 2 નામનો અર્થ શું છે? ઋષિકેશનો અર્થ શું છે? કેસી નિષૂદનનો ઋષિકેશ અર્થ એટલે શું બધી છે? ઇન્દ્રિયોનો સ્વામી. અને કેસી ઘોડાને માર્યો હતો, કેસી નામના રાક્ષસને માર્યો હતો, હા, એટલા માટે કેસી સ્વરૂપ. કેસી નિષૂદન. કેટલો મોટો અહીં તમે જુઓ છો, દૈત્ય છે, ગોળા સ્વરૂપે આવે છે, ખૂબ વિકરાળ સ્વરૂપ લઈને એ આવે છે. ભગવાન એનો વધ કરે છે. બરાબર. તો ઋષિકેશ એટલે ઇન્દ્રિયોના સ્વામી. અને બીજો અર્થ શું થાય છે ઋષિકેશનો? હરે કૃષ્ણ. એક તો ઇન્દ્રિયોના સ્વામી છે એ બરાબર છે. હજી એને મળતો એક બીજો અર્થ શું છે? શ્રી પ્રભુપાદજી આપે છે ઋષિકેશનો. દરેકની ઇન્દ્રિયોનો સ્વામી. દરેકની ઇન્દ્રિયોના સ્વામી. બરાબર. પછી હજી થોડુંક એડ કરીએ તો ભક્તોની ઇન્દ્રિયોને દોરવણી કરનાર. ઇન્દ્રિયોના સ્વામી છે, પણ ભક્તોની ઇન્દ્રિયો માટે એ ભગવાન વિશેષ એમાં ફેસિલિટીઝ આપે છે. આગળ જોયું ને, ભગવાને કીધું કે હું કે પક્ષપાત કરતો નથી, પણ હા, જે મારા ભક્ત છે, બરાબર ને, બીજા સેન્ટેન્સમાં આપણને એવું લાગે કે નહીં, ભગવાન થોડો પક્ષપાત કરે છે કે ભાઈ મારો ભક્ત છે, એ મારો મિત્ર છે અને હું પણ એનો મિત્ર છું. બરાબર. તો એ ભગવાન છે એ ભક્તની ઇન્દ્રિયોને સ્પેશિયલી દોરવણી આપે છે, એટલા માટે પણ ઋષિકેશ છે. ભક્તિમાં જે બાધારૂપ છે તો એ ભગવાન ડિલીટ પણ કરે છે. અને ભક્તિમાં આગળ વધવા માટે કંઈ જરૂરી છે, તમારા પ્રારબ્ધમાં નથી, તમારા કર્મો મુજબ પણ નથી, બરાબર, પણ તમે ભગવાનના શરણે જાઓ છો તો કર્મના સિદ્ધાંત ત્યાં ઘણી વાર ચેન્જ થઈ જાય છે. ભગવાન એવું એવું આપી દે છે કે જે ભક્તિમાં તમને આગળ વધવા માટે મદદરૂપ થાય. અને એવું એવું હોય અને લઈ પણ લે છે કે જે ભક્તિમાં તમને વિઘ્નરૂપ થાય. એટલે આ રીતના ભગવાન છે ભક્તોની ઇન્દ્રિયોને દોરવણી આપે છે. અર્જુનજીને ખબર છે કે હવે અહીંયા ગીતા જ્ઞાન છે એ પૂર્ણ થવાના આરે છે. કમ્પ્લીટલી ભગવદ ગીતા છે એ હવે પૂર્ણ થઈ રહી છે. એટલે ભગવાનને આદરતા બતાવવા માટે, ભગવાનને રિસ્પેક્ટ બતાવવા માટે, ભગવાનનું ધ્યાન ખેંચવા માટે એ 2 નામથી એક જ શ્લોકમાં 2 નામ, હે ઋષિકેશ, બરાબર, હે કેસી નિષૂદન, એવી રીતના બોલાવે છે, ધ્યાન ખેંચે છે કે હજી મારે થોડુંક જાણવું છે, હજી મારા થોડા પ્રશ્ન છે, તમે કન્ક્લુઝન નહીં આપો, થોડાક હજી પ્રશ્ન છે, હજી મારે થોડું પૂછવું છે, આપણા માટે પૂછે છે. બરાબર. એટલા માટે અહીંયા 2 નામથી અર્જુનજી સંબોધન કરે છે. બરાબર. તમે ક્યારેક વૃંદાવનમાં જાઓ, સુંદર મજાનો ત્યાં કેસી ઘાટ છે, બરાબર, તમે જાઓ તો ત્યાં કેસી દૈત્યનો વધ કરે છે અને અદ્ભુત નયનરમ્ય દ્રશ્ય હોય. બરાબર. જરૂરથી વૃંદાવન જાઓ તો આ બધી લીલા સ્થળીઓ છે, હાલમાં પણ છે. અને આપણે બધા ખૂબ જ ફોર્ચ્યુનેટ છીએ કે સળ ગોસ્વામીઓ, સનાતન ગોસ્વામી, રૂપ ગોસ્વામી, જીવ ગોસ્વામી, રઘુનાથ દાસ, રઘુનાથ ભટ્ટ, ગોપાલ ભટ્ટ ગોસ્વામીઓ ભગવાનના જે પરમ ભક્ત છે, ભગવાનના શાશ્વત ભક્ત છે, અને ભગવાન શ્રી કૃષ્ણની મંજરીઓ છે કે જેમને આપણા માટે ખૂબ જ અથાગ મહેનત કરીને વૃંદાવનની બધી લીલા સ્થળીઓને આપણા માટે ફરીથી ઉજાગર કરી છે. બરાબર. તો જરૂરથી વૃંદાવન જઈને આ બધી લીલા સ્થળીઓનું દર્શન કરવું જોઈએ. આગળ શું કે છે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન આન્સર આપી રહ્યા છે, જવાબ આપી રહ્યા છે
કે ભૌતિક ઈચ્છા પર આધારિત કાર્યોના પરિત્યાગને વિદ્વાનો સંન્યાસ કહે છે. કે ભૌતિક ઈચ્છા, અહીંયા જે કઈ મેળવવો છે, મારું મારું મારું, હું આ લઈ લઉં તે લઈ લઉં, એનો એવા જે આ કાર્યો છે એનો પરિત્યાગ હોય તો વિદ્વાનો એને સંન્યાસ કહે છે. અને સર્વ કર્મોના ફળ ત્યાગને બુદ્ધિશાળી લોકો છે એ ખરેખર આને ત્યાગ કહે છે. ભગવાને આગળ પણ કીધું છે, કર્મણ્યવાધિકાર હસ્તે માં ફલેષુ કદાચનમ, કે ભાઈ કર્મ કરવાનો તારો અધિકાર છે, ફળ પર તારી કોઈ અપેક્ષા નથી. બરાબર. પણ આગળ એમાં ઉમેરે પણ છે કે નહીં, બરાબર, કે કર્મ કરવા ન કરવામાં ક્યારે આસક્ત થઈશ નહીં. તો કર્મોના ફળનો જે પરિત્યાગ છે એ સાચો ત્યાગ છે, નહીં કે ખાલી ટોટલ કાર્યોનો જ પરિત્યાગ કરી દેવો અને ગુફામાં જઈને સંન્યાસ લઈ લો. આ આપણે ત્યારે પણ ચર્ચા કરી હતી જયારે આપણે ત્રીજા અધ્યાયની શરૂઆત કરતા હતા, પાંચમા અધ્યાયની શરૂઆત કરતા હતા. બરાબર છે. અત્યારે તો જનરલી માણસોને એમ કહીએ કે સંન્યાસ, બહુ ઓછા લોકો જાણે. આજના જમાનામાં જનરલી વિચારી જ ના શકાય કે બધું છોડી દેવું અને પછી શું કરવાનું. અત્યારે તે ખૂબ ભોગવવાનું છે, કઈ રીતના છોડાય. ભગવા કપડા પહેરી લેવાનું, માથે મુંડન કરાવી લેવાનું, ને શિખા રાખવાની, બધા તપ સાથે જીવન જીવવાનું, ઈ ના ફાવે ભાઈ આપણને. સંન્યાસ લઈ શકે તો જ ત્યાગ થઈ શકે, તો જ એને ત્યાગ કહેવાય. ભગવાન કે નહીં, સર્વ કર્મોના ફળ ત્યાગને પણ એને ત્યાગ કહી શકાય છે. સાચો સંન્યાસ એ જ છે. શ્રીલ રૂપ ગોસ્વામીજી પણ ભક્તિ રસામૃત સિંધુમાં લખે છે, સાચો સંન્યાસ એ જ છે કે તમારી પાસે જે કઈ છે કૃષ્ણને અર્પણ કરો અને સતત કૃષ્ણનું ચિંતન કરો. કોઈ પણ પરિસ્થિતિમાં કૃષ્ણ છે વિસરાવા ના જોઈએ, તો એ સાચો સંન્યાસ છે. બાકી તો ઘણા બધા સંન્યાસ લે છે, હરિદ્વાર જાય છે, ઋષિકેશ જાય છે, કાશી જાય છે, બરાબર ને, ગિરનારની ગુફાઓમાં અમુક હોય છે, બરાબર. પણ ત્યાં જઈને પછી પાછી ભૌતિક ઈચ્છાઓ છે એ હેરાન કરતી હોય છે, બરાબર. ત્યાં ફરીથી માયાદેવી પરેશાન કરતી હોય છે, બરાબર. તો એ સંન્યાસનો અલ્ટિમેટ કોઈ અર્થ નથી. અને આવા સંન્યાસને ભગવાને શું શબ્દ કીધો છે, આવા માણસો માટે ભગવાન શું શબ્દ વાપરે છે, આપણે આગળ ચર્ચા કરી હતી. શું કીધું હતું એને, શું શબ્દ ભગવાન એના માટે વાપરે છે? કે બહારથી ઇન્દ્રિયોને કંટ્રોલ કરવાની કોશિશ કરતો હોય ને અંદરથી ઇન્દ્રિયોનો વિચાર કરતો હોય, ઇન્દ્રિય ભોગનો. શું એને નામ આપ્યું છે ભગવાને? હરે કૃષ્ણ. બેલા માતાજી, દર્શના રાજગોરજી, શું કહેવાય એને? શોભા માતાજી, પાખંડી. પાખંડી. ભગવાન શબ્દ વાપરે છે એના માટે મિથ્યાચારી. મિથ્યાચારી એટલે પાખંડી. ભગવાનને મિથ્યાચારી, ભગવાનને મિથ્યાચારી બિલકુલ પસંદ નથી, બરાબર. તો ત્યાગ, કર્મના ફળનો ત્યાગ કરવો જોઈએ, બરાબર. આપણે તો કર્મી છીએ, આપણે ગૃહસ્થાશ્રમમાં છીએ, તો શું કરીએ? આપણાથી સંન્યાસ તો ના થઈ શકે, બરાબર. તો શું કરો? ત્યાગ તો કરી શકાય ને, બરાબર. એટલીસ્ટ આપણી પાસે જે કઈ છે એ આપણે ઠાકોરજી માટે ત્યાગ કરી શકીએ. સૌથી ઇમ્પોર્ટન્ટ છે સમયનો ત્યાગ, બરાબર. પછી આપણી ઇન્દ્રિયો બધી ઠાકોરજીની સેવામાં લગાડીએ, મંદિરે જઈને આપણે ફિઝિકલ સેવા આપી શકીએ, બરાબર. પછી આપણી પાસે જે કઈ છે, ધન છે, સંપત્તિ છે, તો એનો પણ આપણે ઠાકોરજી માટે થોડો થોડો ત્યાગ કરવાની શરૂઆત કરવી જોઈએ. આપણે ગઈકાલે દાનનો મહિમા આપણે ભણી ગયા, બરાબર. તો એ પણ એક ત્યાગ છે, બરાબર. તો ગૃહસ્થાશ્રમમાં રહી અને આપણે આ રીતના ત્યાગ કરી શકીએ છીએ. તો આગળ વધીએ. તો હવે ભગવાન કહે છે કે યજ્ઞ, દાન તથા તપના કાર્યોનો કદાપી ત્યાગ ના કરવો જોઈએ. તો આગળ પણ આપણે 17મા અધ્યાયમાં ભણી ગયા છીએ કે યજ્ઞ, દાન, તપ આ બધા કાર્યોનો ત્યાગ નહીં કરવો જોઈએ, પણ તે અવશ્ય કરવા જોઈએ. ખરેખર યજ્ઞ, દાન અને તથા તપ મહાત્માઓને પણ શુદ્ધ કરે. પણ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ શું છે કે યજ્ઞ, દાન અને તપના કાર્યોનો ત્યાગ ના કરવો જોઈએ, પણ યજ્ઞ, દાન અને તપ છે શુદ્ધ સત્વમાં થવું જોઈએ. એ પણ ભગવાન સમજાવે છે. ઘણા બધા એમ કે અહીંયા તો કીધું છે દાન કરવાનું, પણ એ જ દાન કેવી રીતના કરવાનું 17મા અધ્યાયમાં સમજાવી દીધું છે કે ભાઈ દાનના 3 પ્રકાર છે, સત્વગુણ, રજોગુણ, તમોગુણ. અને આગળ 17મો અધ્યાય જયારે પૂરો થાય તો ભગવાન કન્ક્લુઝન આપે છે કે ભાઈ 3 જે અવસ્થામાં કરેલું દાન છે એ ગુણોથી દૂષિત છે. તો કે ભાઈ તો રસ્તો શું? તો કે ઓમ તત્સત. ઓમ તત્સત એટલે શું? તો કે ભાઈ યજ્ઞ અર્થાત કર્મ અન્યત્ર લોકોયમ કર્મ બંધન 3જા અધ્યાયમાં કીધું. તો કે ભાઈ એનો અર્થ શું? તો કે જે કઈ કરો કૃષ્ણની પ્રસન્નતા માટે કરો. દાન કરો કૃષ્ણની પ્રસન્નતા માટે, યજ્ઞ કરો કૃષ્ણ જે રીતના કહે છે એની પ્રસન્નતા માટે, તપ કરો કૃષ્ણની પ્રસન્નતા માટે, બરાબર છે. તો આ રીતના કોઈ પણ વ્યક્તિએ યજ્ઞ, દાન અને તપના કાર્યોને ક્યારેય છોડવા જોઈએ નહીં. આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર કરવાના છે.
કોઈ આસક્તિ ના હોવી જોઈએ, ભાઈ હું આ યજ્ઞ કરું મને આ મળવું જોઈએ તે મળવું જોઈએ, નહીં. ફળની કોઈ અપેક્ષા ના હોવી જોઈએ. હે પૃથાપુત્ર, આ કાર્યો કર્તવ્ય સમજીને કરવા જોઈએ, આજ મારો અંતિમ મત છે. સેમ આપણને 17મા અધ્યાયમાં ભગવાને આ જ્ઞાન આપ્યું છે કે ભાઈ કર્તવ્ય સમજીને આપણે કરવા જોઈએ. બરાબર. તો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે યજ્ઞ, દાન અને તપનો ત્યાગ નહીં કરવાનો. કારણ તો કે આગળ કીધું હતું. શું કીધું? બરાબર. આ શ્લોકમાં કીધું પાવનાની મનીષિણામ, કે ભાઈ મહાત્માઓને પણ શુદ્ધ કરે. આપણે તો સામાન્ય મનુષ્યો છીએ. ઋષિમુનિ તો ઓલરેડી જે સિદ્ધ છે, ઓલરેડી પરમ પવિત્ર છે, એને પણ ધામનો રસ્તો બતાવી શકે એવું યજ્ઞ, દાન અને તપ છે. પણ યજ્ઞ એટલે કયો યજ્ઞ? તો કે યજ્ઞ નામ જપ યજ્ઞ. આ યજ્ઞ આપણે કરવો જોઈએ. કળિયુગની અંદર કોઈકનું માઇક ચાલુ છે. હરે કૃષ્ણ, પ્લીઝ પ્રીતિ ના કરવી, આપનું માઇક ચાલુ છે. તો યજ્ઞ કયો કરવો? તો શાસ્ત્રો જે કહે છે, ભાગવતમ આપણને જે કહે છે, ભગવદ્ ગીતા આપણને જે સમજાવે છે, અને સ્વયં શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ એમના મુખ કમળમાંથી આપણને જે કહે છે કે ભાઈ યજ્ઞ એટલે જપ યજ્ઞ. બરાબર. કે જપ યજ્ઞ કરો. કળિયુગની અંદર બહુ ઈઝી છે. ગમે તે પરિસ્થિતિમાં, ગમે તે અવસ્થામાં યજ્ઞ કરી શકાય છે. જપ યજ્ઞ. તો આપણે આ કરવું જોઈએ. એક દિવસ પણ એવો ના જવો જોઈએ. જો આજે 18 દિવસ આપણે પૂર્ણ થાય છે, રોજ તો આપણે સાથે મળીને એક જપ કરીએ છીએ. બરાબર. હવે કાલથી આપણે આ ક્લાસ છે એ ગેપ આવશે. ફરીથી આપણે 9 તારીખે મળવાના છીએ. તો એ દરમિયાન વચ્ચે એક પણ દિવસ એવો ખાલી ના જવો જોઈએ કે જેમાં આપણે જપ ના કરીએ. ખાસ. બરાબર. છૂટવું ના જોઈએ. કારણ કે ભગવાન છે ને એ આદેશ આપી રહ્યા છે કે ભાઈ આ કાર્યો છે છૂટવા ના છે. ન ત્યાજ્યમ. આખી ભગવદ્ ગીતા તમે વાંચો. બરાબર. તો ભગવાન છે એ ડાયરેક્ટ ઓર્ડર આપતા હોય એવું બહુ ઓછું છે. જનરલી શું છે, ભગવાન કહે છે કે આમ કરવું જોઈએ, આમ કરવું જોઈએ, કરો તો ઠીક છે, ના કરો તો ઠીક છે. બરાબર. જનરલી સમજાવે. પણ અહીંયા ભગવાન છે એ ડાયરેક્ટ ઓર્ડર આપી રહ્યા છે કે ન ત્યાજ્યમ. ગમે તે પરિસ્થિતિમાં યજ્ઞ, દાન અને તપ છૂટવા ન જોઈએ. યજ્ઞ એટલે શું? તો કે જપ કરીએ. દાન એટલે શું? તો કે સમયનું દાન કરીએ. ભગવદ્ ગીતા, ભાગવતમ, બીજા લેક્ચર્સ એટેન્ડ કરીએ, સમયનું દાન. ધનનું દાન કરીએ. મંદિરમાં જઈને ફિઝિકલ સેવા કરીએ, એ પણ દાન છે. તો આ કરી શકાય. અને ત્રીજું તપ. તો કે એકાદશીના ઉપવાસ જે છે, સવારની મંગલા આરતી છે એ પણ તપ છે. આપણે લાઈવ મંગલા આરતી થાય છે. તમને એની બધી લિંક શેર કરવામાં આવશે. હમણાં જરૂરથી તમે બધા રોજ સવારે મંગલા આરતી એટેન્ડ કરવાની શરૂઆત કરી દો. ખૂબ જ જરૂરી છે. વિશ્વના ચક્રવર્તી ઠાકોર છે ગેરંટી આપે છે કે જે કોઈ બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠીને મંગલા આરતી એટેન્ડ કરશે ડાયરેક્ટ ધામમાં જશે. અને ભગવાનના ભક્તો જયારે કોઈ ગેરંટી લેતા હોય તો ભગવાને ગેરંટી પૂરી કરવી પડતી હોય છે. બરાબર. પ્લીઝ બરાબર યજ્ઞ, દાન અને તપના કાર્યો આપણે પણ છોડવાના નથી. ભગવાન ડાયરેક્ટલી આપણને ઓર્ડર આપી રહ્યા છે. એક દિવસ પણ ખાલી ના જવો જોઈએ જેથી મંગલા આરતી નથી થઈ. બરાબર. તો આગળ વધીએ. અચ્છા, આ કયો પ્રસંગ છે આપણે ચર્ચા કરવાની રહી ગઈ? આ કયો પ્રસંગ છે? દક્ષ પ્રજાપતિ. હા, શું કામ અહીંયા મૂકેલું છે? પ્રસંગ સમજાવી શકો છો? કોણ સમજાવશે પ્રસંગ? ચાલો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા, બોલો દર્શના માતાજી. ચલો. દક્ષ જે હતા એ સતી માતા જે હતા એના પિતા હતા, અને એમણે એક મોટો યજ્ઞ કર્યો. અને એમાં શંકર ભગવાનને એ લોકોને સ્થાન જ ન આપ્યું. એનું અપમાન કરવા માટે જ ખાસ આ યજ્ઞ કર્યો હતો. અને ત્યારે સતીજી હતા એ યજ્ઞમાં વળીને ભસ્મ થઈ ગયા એના માટે. અને પછી શંકર ભગવાને એમનું દક્ષનું માથું કાપી નાખ્યું અને એના બદલે આનું ઘેટાનું માથું, બકરીનું માથું લગાડી દીધું. બરાબર છે. પણ અહીંયા આ પિક્ચર મૂકવાનું કારણ એક્ઝેક્ટલી એવું છે કે શિવજી બરાબર દક્ષ પ્રજાપતિનું મસ્તક તો કાપી નાખે છે. બરાબર. પછી ફરીથી એને બકરીનું મોઢું ફિટ કરી આપે છે. આપણને એમ થાય કે આપણે ટેકનોલોજીમાં ખૂબ આગળ વધી ગયા, આપણે ખૂબ પ્રગતિ કરી છે. આપણે હજી સારી એવી કિડની ટ્રાન્સપ્લાન્ટ ડોક્ટરો કરી નથી શકતા. એમાં પરસેવો વળી જાય છે. એ સમયે આખું માથું ટ્રાન્સપ્લાન્ટ થતું વિથ બ્રેન, જે અત્યારનું સાયન્સ હજી વિચારી પણ નથી શકતું. બરાબર છે. તો બકરાનું માથું ફિટ કરે અને પછી ફરીથી શિવજી કહે છે કે તમારો યજ્ઞ અધૂરો રહી ગયો છે ને, યજ્ઞ પૂર્ણ કરી દો. બરાબર. તો ફરીથી યજ્ઞ જ્યાં અધૂરો હતો ત્યાંથી યજ્ઞ પાછી શરૂઆત કરાવે છે. એટલા માટે પિક્ચર એમ મૂક્યું છે
કે યજ્ઞ દાન અને તપના કાર્યો ત્યાગ નથી કરવાના. શિવજી પોતે આવીને એમ કે છે કે નહીં, વિષ્ણુજીની પ્રસન્નતા માટે કર્યો છે, મારા પ્રિય કૃષ્ણજીની પ્રસન્નતા માટે. દક્ષ પ્રજાપતિ છે એ ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા, બરાબર. પણ ભૂલ એ હતી કે વૈષ્ણવ અપરાધ કરતા હતા. વૈષ્ણવ અપરાધ થાય, ભગવાનનો ભક્ત જયારે અપરાધ કરે તો ભગવાન એનો એક રસ્તો કાઢે કે ભાઈ નહીં, અપરાધ ના થવો જોઈએ, બરાબર. તો શિવજી જાય છે એનો અપરાધને દૂર કરવાનો. દક્ષ પ્રજાપતિ છે, બરાબર, ફરીથી યજ્ઞ આરંભ કરે છે, વિષ્ણુજીની ઉપાસના કરે છે, બરાબર. તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે યજ્ઞ દાન અને તપ આપણે છોડવાના નથી. હવે આગળ આપણે જોઈએ ત્યાગના પ્રકાર, બરાબર. કે ત્યાગ નિર્દિષ્ટ કર્તવ્યોનો કદાપી ત્યાજવો ન જોઈએ. બધાની અંદર ફરીથી એ જ આવશે. તમે જોશો તો સત્વરજ અને તમ સત્વરજ અને તમ ગઈકાલે આપણે જેમ ચર્ચા કરતા હતા એ જ રીતના ફરીથી આવશે. ત્યાગ તો કે જે નિર્દિષ્ટ કર્તવ્યો છે એને ત્યાજવા ન જોઈએ. તમે જે કઈ વર્ણાશ્રમ ધર્મમાં હોય એ કર્મ કરવાના. જો કે મનુષ્ય મોહવશ પોતાનું નિયત કર્તવ્યને ત્યજી દે એવા ત્યાગને તામસી કહેવાય છે. નિયત કર્મોને કષ્ટપ્રદ સમજી લે, શારીરિક ક્લેશના ભયથી ત્યજી દે, ભાઈ હવે તો ઘરે બહુ હેરાન છે, બહુ દુઃખી થાય છે, બરાબર, અને હવે આપણે કઈ આ જવાબદારી નિભાવી નથી અને મારે છોડીને જતું રહેવું છે. તો ભગવાન કે આવો જે ત્યાગ છે તો રજોગુણમાં આવે છે, આ કોઈ ઉચ્ચ ફળ આપે નહીં. પણ જયારે કોઈ મનુષ્ય નિયત કર્તવ્ય, બરાબર, નિયત કર્મને કર્તવ્ય સમજીને કરે છે, સમસ્ત ભૌતિક સંગ અને ફળની આસક્તિનો ત્યાગ કરે, કર્તવ્ય પણ કરે છે સાથે સાથે, બરાબર, અને ભૌતિક સંગ અને ફળની આસક્તિનો ત્યાગ કરે, તો આવો જે ત્યાગ છે એને સાત્વિક ત્યાગ કહેવામાં આવે છે, બરાબર. સાચો ત્યાગી કોણ, સાચો સંન્યાસી કોણ? ભગવાને ખરેખર જે સંન્યાસી કોણ છે એની ડેફિનેશન આપી. ખરેખર કોઈ પણ દેહધારી માટે સર્વ કર્મનો ત્યાગ કરવો અશક્ય છે. તમે ગુફામાં જાઓ, જંગલમાં જતા રહો, બધા કર્મોનો ત્યાગ ના થાય, બરાબર. ત્યાં પણ તમારે પેટ ભરવા માટે પાંદડા તોડવા જવા પડે, ત્યાં પણ તમારે ફળ ખાવા પડે, ત્યાં પણ તમારે જીવન નિર્વાહ માટે કંઈક ને કંઈક કરવું પડે. અરે કાંઈ ના કરો ને તમે બેસો ને તમે શ્વાસ લો પણ એ પણ એક કર્મ છે. કારણ કે કર્મનો ત્યાગ ના કરી શકાય, કારણ કે કર્મ એ આત્માનો સ્વભાવ છે. આત્મા આ શરીરમાં છે એટલે જ આ હાથ પગ મોઢું હાલે અને બોલી શકાય, જોઈ શકાય. એ આત્માનો પોતાનો સ્વભાવ છે કર્મ કરવું, એ ચેતના. એ તો એને છોડી શકાતું નથી. પરંતુ જે મનુષ્ય કર્મના ફળનો જે ત્યાગ કરી દે ને એ વાસ્તવમાં સાચો ત્યાગ છે. ભાઈ કર્મના ફળ પ્રત્યે આસક્ત ના થવું. તમે આખો સંસાર છોડીને જતા રહો ને, કર્મના ફળ પ્રત્યે આસક્ત હોય, ફરીથી જ માયામાં ડૂબી જાવ તો એ ત્યાગી નથી, બરાબર. પણ સંસાર છોડી આપણા બધા ઇસ્કોનની અંદર પણ સંન્યાસીઓ ઘણા બધા છે, પણ શું છે કે એ ત્યાગ કરે છે કોના માટે? તો કે કૃષ્ણની પ્રસન્નતા માટે. ત્યાં જઈને સંપૂર્ણ આધાર કોના ઉપર? તો કે કૃષ્ણ ઉપર. કારણ કે ભગવાને કીધું દૈવી ગુણ હોવો જોઈએ. અભયમ જ્યાં સુધી ડેવલપ ના થાય, આપણે 16મા અધ્યાયમાં ચર્ચા કરી કે જ્યાં સુધી અભયમ નામનો ગુણ નથી આવતો ત્યાં સુધી સંન્યાસ નહીં લેવાનો. મંદિરમાં જાય તો સંપૂર્ણ આધાર કૃષ્ણ ઉપર, સંપૂર્ણ સમય કોના માટે? તો કે કૃષ્ણ ઉપર. આપણા કરતા પણ એ વધારે બિઝી હોય છે, બરાબર. આપણે નામની સદાસ પ્રભુજીની વાત કરીએ તો ઘણીવાર રાત્રે 12 વાગે, 1 વાગે, 2 વાગે ટીચર્સ ગ્રુપમાં મેસેજ મૂકે પ્રભુજી. કંઈક ને કંઈક સ્લાઇડ અપડેટ કરેલી હોય, કંઈક ને કંઈક મેસેજ હોય, બરાબર, અપડેટ કરે. અને તો પણ એની સવારે મંગલા આરતી, બરાબર, એ હોય જ કન્ફર્મ, બરાબર. 3:30 વાગે ઉઠવાનું, 16 રાઉન્ડ કરવાના, મંગલા આરતી કરવાની, પાછો ભાગવતમનો ક્લાસ, ભગવદ્ ગીતાનો ક્લાસ, મંદિરની બધી સેવાઓ, મેનેજમેન્ટ, આ તો બધું હોય જ. આપણને એમ થાય કે ભાઈ સંન્યાસ લઈએ એટલે બધું કર્મનો ત્યાગ કરી દેવો. નહીં, કર્મનો ત્યાગ નથી કરવા, પણ કર્મના ફળનો ત્યાગ કરવો. કર્મ તો ખૂબ કરવું પડે, ઠાકોરજીની પ્રસન્નતા માટે ખૂબ કામ કરવું પડે, પણ એમાં આપણી કોઈ આસક્તિ ના હોય. જે કઈ છે કોના માટે છે? કૃષ્ણ માટે છે, બરાબર. એટલે કોઈ પણ કાર્ય સિદ્ધ થવા પાછળ અથવા સફળ થવા પાછળ કોણ છે? ચલો મને જવાબ આપો. કોઈ પણ કાર્ય સિદ્ધ થાય, તમે કોઈ કામ કરો છો, તમે એમાં સક્સેસ ગયા છો તો તમે નિષ્ફળ ગયા છો, એની પાછળ શું હોઈ શકે છે? કોણ કહેશે? કયા કયા કારણ હોય? 1 કારણ, 2 કારણ, 5 કારણ, 4 કારણ? કોને કઈ યાદ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. બોલો બાપુ શ્રી અમરસિંહજી. કર્મમાંથી આસક્તિ છોડી દેવી જોઈએ. હા, ઓકે. કર્મમાંથી આસક્તિ છોડી દેવી જોઈએ. ઓકે, ચલો બીજું કોઈ કઈ કહેશે કે ભાઈ તમે જે કઈ કામ કરો છો એ સફળ થાવ કે નિષ્ફળ થાવ એની પાછળનું કારણ શું? પ્રભુ હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હેતલબેન બોલો. કોઈ પણ કાર્ય આપણું નિષ્ફળ થાય છે કે સફળ થાય છે, મહેનત આપણે પૂરેપૂરી કરવાની છે, પણ એનું ફળ કૃષ્ણને આધારિત છોડી દેવાનું છે. સારું થાય તો એ કૃષ્ણના લીધે થયું અને ખરાબ થયું
તો પણ એની અંદર ભગવાને આપણું કંઈક સારું વિચાર્યું હશે. ખૂબ સરસ, બરાબર છે. હરે કોઈ કૃષ્ણ પણ પ્રભુજી. હરે કૃષ્ણ બોલો શોભા માતાજી. સફળ થાય તો હરી કૃપા, નિષ્ફળ જાય તો હરી ઈચ્છા. ખૂબ સરસ, ખૂબ સરસ, થેન્ક યુ. ખૂબ સરસ, બધાના જવાબ સાચા છે. પણ આ ભગવાન એક્ઝેક્ટલી શું કહે છે એ જવાબ તરફ આપણે આગળ વધીએ. 5 કારણ છે કોઈ પણ કર્મ સિદ્ધ થવા માટે. કોઈ પણ કામ સિદ્ધ થાય તેની પાછળ 5 કારણ છે. ભગવાન કહે છે કે મહાબાહુ અર્જુન, વેદાંત અનુસાર ભગવાન અહીંયા પાછા વેદનો રેફરન્સ લઈને આપણી માટે આપ્યા છે. જો ભગવદ ગીતા આખી વાંચીએ તેની અંદર વેદો આવી જાય, ઉપનિષદો આવી જાય, પુરાણો આવી જાય, બધું ટોટલ આખો નિચોડ છે ભગવાન 700 શ્લોકમાં આપણને આપે છે. એને ખબર હતી કે આ લોકો 700 શ્લોકે નથી વાંચવાના, બરાબર? તો આને એટલીસ્ટ 700 માં હું બધું કન્ક્લુઝન કરીને આપી દઉં. આપણે તો એ નથી વાંચતા. ક્યાંથી આપણે બધા બરાબર 18 પુરાણો, 108 ઉપનિષદો, 4 મોટા મોટા વેદો, પછી એમાંય કેટલા શ્રુતિ ગ્રંથો હોય, સ્મૃતિ ગ્રંથો હોય, બરાબર? ક્યાંથી વાંચીએ? ભગવાન કે 700 શ્લોકમાં હું બધું આપું છું. આપણે એ વાંચવા માટે પણ તસદી લેતા નથી. ભગવાન અહીંયા વેદાંતનો રેફરન્સ આપીને કહે છે કે વેદાંત અનુસાર કોઈ પણ કર્મની સિદ્ધિ માટે 5 કારણ હોય. કેટલા? આપણને એમ થાય બધું હું જ કરું છું, હું બહુ હોશિયાર છું. પણ જો સૌથી ઇમ્પોર્ટન્ટ છે કર્મનું સ્થાન, એટલે કે આ શરીર. પછી વિભિન્ન ઇન્દ્રિયો, બરાબર? શરીર સાથે જોડાયેલી ઇન્દ્રિયો અને અનેક પ્રકારના પ્રયત્નો, બરાબર? પછી અંતે પરમાત્મા અને વચ્ચે એક વ્યક્તિ રહી ગયા. કોણ? તો કે કર્તા, બરાબર? તો કે આ અત્યારે આપણે ક્લાસ ચાલી રહ્યો છે કે સ્થાનની જરૂર છે, એક કર્તાની જરૂર છે, એમાં બધી ઇન્દ્રિયો લાગેલી છે, કેટલાય બધા આની અંદર પાછળ પ્રયત્નો લાગેલા છે, કેટલા બેકગ્રાઉન્ડ ની અંદર આમાં કેટલા બધા વોલેન્ટિયર્સ કામ કરી રહ્યા છે, કેટલાય બધા. તમે બધા ખાલી મને ઓળખો, બરાબર, કે ભાઈ હું ક્લાસ લઉં છું, પણ આ બધી સ્લાઇડો બને, આ બધું મટીરિયલ બધું તૈયાર થઈને આવે, બરાબર? આ બધા ક્લાસ માટે તમને લિંક મોકલવી, તમને બધાને એક ગ્રુપની અંદર એડ કરવાના, ઝૂમ ની બધી લિંક રેડી કરવાની, બરાબર? ઝૂમ નું જે કઈ પરમિશન લેવાની, એ બધું સુચારુ રૂપે ચાલે એનું મેનેજમેન્ટ કરવાનું. કેટલા બધા પ્રયાસો હોય આની પાછળ. ત્યારે એક ક્લાસ છે એ લઈ શકાતું હોય. આપણને એમ થાય કે હું જ કરું છું, ભાઈ હું સવારમાં આવીને 1 કલાક ક્લાસ લઉં છું, ભાઈ હું બહુ જ્ઞાની છું, હું બહુ હોશિયાર છું, હું બહુ બુદ્ધિશાળી છું. પણ કે નહીં, કોઈ પણ એક કાર્ય સિદ્ધ થતું હોય એની પાછળ 5, અને અલ્ટિમેટ જે છે પરમાત્મા છે. બીજું બધું તો આપણે હજી યાદ રહે છે, પણ છેલ્લું આપણે ભૂલી જાય છે કે કોઈ પણ કાર્ય સિદ્ધ થવા માટે છેલ્લે અલ્ટિમેટ પરમિશન છે પરમાત્માની છે, બરાબર? આપણે તો એવું થાય કે બધું સફળતાથી આગળ ચાલતું હોય, ખૂબ પૈસા મળતા હોય તો આપણને એવું લાગે કે આ તો મારી મહેનત છે, મેં ખૂબ મહેનત કરી એટલે આજે હું સફળ છું. નહીં, 5 કારણ છે. તમે સફળ છો એની પાછળના 5 કારણ છે. હંમેશા આપણે યાદ રાખવું જોઈએ, બરાબર? તો આગળ ભગવાન કહે છે માત્ર જે મનુષ્ય આ 5 કારણોનો વિચાર કર્યા વિના પોતાને જ એકમાત્ર કર્તા માને છે ને, એ નિસંદેહ બુદ્ધિમાન નથી અને વસ્તુઓને યથાર્થ રૂપે જોઈ નથી શકતો. ભગવાન કહે છે દુર્મતિ. ક્યારેક આપણે ગર્વ થાય કે મેં આમ કરી નાખ્યું, મેં તેમ કરી નાખ્યું, હું વિચારું, બરાબર, હું જેમ વિચારું એમ જ થાય છે, બધું મારા કારણે થાય છે. ઘણા બધા એવા નથી હોતા, બરાબર? તો એ એક જાતનો ગર્વ, એક જાતનો ઘમંડ, અભિમાન આવી જાય છે. તો ત્યારે હંમેશા આ શ્લોક યાદ કરવાનો એ છે કે 5 કારણોનો વિચાર કર્યા વગર કોઈ પોતાની જાતને જો કરતા માની લે, પોતાની જાતને જો કોઈ સ્વામી માની લે, તો યાદ રાખવાનું કે આ 5 કારણ અને અલ્ટિમેટ પરમાત્માની ઈચ્છા વગર કાંઈ થાય નહીં. બાકી આપણે ઉદાહરણ આપતા હોય, ગાડા નીચે કૂતરું ચાલતું હોય તો થોડું આમ ઊંચું ચાલે, એને એમ થાય કે આખા ગાડાનું વજન મેં ઉપાડ્યું છે, બરાબર? હકીકતે એવું હતું, બરાબર? એક અદ્રશ્ય શક્તિ છે જે આપણી બધાની પાછળ કામ કરી રહી છે. કોરોના આવ્યો, બરાબર, અત્યારે હમણાં પાછો હવે આવવાનું શરૂઆત થઈ ગઈ છે. તો સારા સારાના પ્લાન, મોટી મોટી કંપનીઓ કેટલું બધું મેનેજમેન્ટ કરતી હોય, કેટલું બધું પ્લાન કરતી હોય ને, બધા પ્લાન ચોપટ થઈ જાય. આમ કરશું, તેમ કરશું, ન્યુ યરમાં, નેક્સ્ટ યરમાં આમ કરશું, આમ કરશું, તેમ કરશું, ને ફટ કરતું લોકડાઉન લાગી જાય, બધા પ્લાન છે ત્યાં ચોપટ થઈ જાય, બરાબર? ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આગળ પણ ભગવાને કીધું છે પ્રકૃતે ક્રિયમાણાની, કે પ્રકૃતિના જે 3 ગુણો છે, ગુણે કર્મણી સર્વશ, કે કોઈ પણ કર્મ છે એ આ 3 ગુણોના કારણે થાય છે, બરાબર? અહંકાર વિમૂઢાત્મા, અહંકાર થી જે મૂઢ એટલે કે મૂર્ખ થયેલો જે જીવ છે એ શું માને?
કર્તા હમિતિ મન્યતે, પોતાની જાતને કર્તા માને છે. આપણે બધા આ કેટેગરીમાં થોડા ઘણા અંશે આપણે આવીએ છીએ. આપણને એમ થાય છે કે મેં કર્યું છે, મેં કર્યું છે, મેં કર્યું છે, બરાબર. તો આગળ હવે જ્ઞાનના પ્રકારની વાત થાય છે કે જનરલી બધાના પ્રકાર સેમ આવશે, સત્વ, રજ અને તમ. બરાબર, હું તમને વારંવાર સમજાવું છું. 14મો અધ્યાય છે એ મગજમાં ફિટ કરી દેવાનો એક છે. જે જ્ઞાન અસંખ્ય રૂપોમાં વિભક્ત થયેલા સર્વ જીવોમાં એક જ અવિભક્ત આધ્યાત્મિક પ્રકૃતિ. કોણ? તો કે બધામાં પરમાત્મા છે, બધામાં આત્મા છે, આત્મા પરમાત્માનો અંશ છે, બધા મારા ભાઈઓ છે, બધા પ્રત્યે દયા ભાવ હોય તો આવું જ્ઞાન હોય તો સાત્વિક કહેવાય. જે જ્ઞાનથી મનુષ્ય જુદા જુદા શરીરમાં જુદા જુદા પ્રકારના જીવે. ભાઈ આ તો કે ભાઈ એ બ્રાહ્મણ છે, આ વૈશ્ય છે, ક્ષત્રિય છે, શુદ્ર છે, ગોરા છે, કાળા છે, આ ગાય છે, કૂતરો છે. ઠીક છે, બહારનો જે દેખાવ છે એ મુજબ જોઈએ એ બરાબર, પણ અંદર તો ખબર હોવી જોઈએ કે નહીં એ બરાબર ને પરમાત્માના અંશ છે ને એમાં પણ આત્મા છે, બરાબર. તો આવું જે જ્ઞાન હોય કે જુદા જુદા જ માને તો એ રજોગુણ છે. અને જે જ્ઞાન તામસિક કહેવાય એમાંથી મનુષ્ય અતિ તુચ્છ એવું કોઈ પણ પ્રકારના કાર્યને સર્વે સર્વા માની લે. લાઈક ટેરરિસ્ટ એટેક, આતંકવાદીઓ હોય, ખરાબમાં ખરાબ કામ હોય એને એવું માને કે નહીં નહીં આ અલ્ટિમેટ કાર્ય છે ને આનાથી અમારા ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે. અતિ તુચ્છ કાર્ય છે. કોઈ પણ ધર્મ ગ્રંથમાં આવું ક્યાંય લખેલું હોતું નથી. કોઈ પણ શાસ્ત્ર, બરાબર, કોઈ પણ ભગવાન ત્યારે આપણને આવું કાર્ય કરવાની પ્રેરણા આપતા નથી. તો આવું જયારે કાર્ય કરીએ અને એને સર્વે સર્વા માની લઈએ અને સત્યને જાણ્યા વગર એમાં આસક્ત થઈ જાય તો શું કે એને તમોગુણી જ્ઞાન છે આવું, બરાબર. હવે આપણે કર્મના પ્રકાર વિશે જ્ઞાન જોયું. કર્મના પ્રકાર કે જે કર્મ નિયત થયેલું છે. નિયત કર્મ એટલે કે ભાઈ આપણે બ્રાહ્મણ છીએ, ક્ષત્રિય છીએ, વૈશ્ય છીએ, શુદ્ર છીએ, બરાબર. અને જે આસક્તિ, રાગ અને દ્વેષથી રહિત હોય. કર્મ કરો એમાં આસક્તિ નથી કઈ. જે કઈ કરીએ છીએ કૃષ્ણની પ્રસન્નતા માટે કરીએ છીએ. ફળની કોઈ ઈચ્છા નથી. ફળ જે કઈ મળે છે અમે કૃષ્ણને અર્પણ કરીએ છીએ, તો એ સાત્વિક છે. કાર્ય પોતાની ઈચ્છા તૃપ્તિ માટે, પોતાના ઇન્દ્રિય ભોગ માટે મહાન પ્રયત્ન, સવારથી લઈને રાત સુધી કામ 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 કામ. શું કામ? તો કે મારે પોતાનું ઇન્દ્રિય તૃપ્તિ કરવી છે, ઇન્દ્રિય ભોગ કરવો છે, બરાબર. આવું કરવામાં આવે. અને બીજું મિથ્યા અહંકારના ભાવથી. મિથ્યા અહંકાર એટલે કે ભાઈ હું જ કરું છું, બરાબર, હું છું ને એટલે મારો પરિવાર ચાલે, હું છું એટલે આ ઘર છે, ગાડી છે, બંગલા છે. અરે ભાઈ તું નહોતો ને ત્યારે આ સિટી ચાલતું હતું, આ શહેર ચાલતું હતું, જિલ્લો ચાલતો હતો, રાજ્ય ચાલતું હતું, આ દેશ ચાલતો હતો અને સમગ્ર પૃથ્વીનું સંચાલન ચાલી રહ્યું. તું નહોતો ત્યારે. તું નહીં હોય ત્યારે પણ આ ચાલવાનું છે. તારા આવવા તારા જવાથી કે લાંબો ફરક પડવાનો નથી, બરાબર. મિથ્યા અહંકારના ભાવથી કરાય છે. તો આવું રજોગુણ છે. જે કર્મ મોહવશ, શાસ્ત્રના આદેશોની અવગણના. તમોગુણમાં હંમેશા કંઈ પણ જો, જ્ઞાન જો, તપ જો, બરાબર, તમોગુણી બુદ્ધિ જો, તમોગુણી કર્મ જો, એમાં અલ્ટિમેટ શું છે? તો કે શાસ્ત્રના આદેશોની વિરુદ્ધનું હોય, અવગણના કરે. અને ભાવિ બંધનની પણ કઈ પરવા ના હોય. હમણાં આપણે ઉદાહરણ લીધું ટેરરિસ્ટ એટેક, આતંકવાદી બરાબર પ્રવૃત્તિઓ. તો એમાં શાસ્ત્રોના આદેશોની અવગણના હોય. ભાવિ બંધનની એને કઈ પરવા ન હોય. અત્યારે હું આ બધાને આવી રીતના હેરાન કરું છું તો આવતો જન્મ પણ મારો આવો થશે એની કઈ પરવા ના હોય. અથવા હિંસા કે બીજાને દુઃખ આપવા માટે કરે તો એને તામસી કર્મ કહેવાય છે. કર્મ જાણી લીધું. હવે આપણે 3 પ્રકારના કર્તા વિશે જાણીએ. શું કામ આ બધું આમાં ભગવાન છેલ્લે કન્ક્લુઝન આપે છે? આપણને ખબર પડે કે આપણે કયા પ્રકારના કર્મ કરીએ, આપણા કયા પ્રકારનું આપણું જ્ઞાન છે અને કયા પ્રકારના આપણે કરતા છીએ. મેં આની પહેલા તમને કીધું હતું કે અત્યારે બહુ સેન્સિટિવ માણસો બધા થઈ ગયા છે. તમને કોઈ આવીને શીખડાવે કે સમજાવે એ સહન શક્તિ બહારની વસ્તુ છે. આપણને કોઈ આવીને કે નહીં નહીં ભાઈ આ તમારું ખોટું છે, આમ કરો, તો આપણે તરત આપણો મગજ ક્યાં ચડી જાય કે તું મને શીખડાવીશ? મને પીએચડી છું, એમડી કર્યું છે, હું ગ્રેજ્યુએટ છું, મને શીખડાવીશ? અથવા મોટી ઉંમરના હોય અને નાની ઉંમરના કોઈ જ્ઞાન આપવા આવે જાય તો શું કે આ વાળ છે ને ભાઈ, વાળ તડકામાં કઈ સફેદ થોડા થયા છે, બરાબર, આવું કે. તો જનરલી અત્યારે કોઈ બીજાને જ્ઞાન આપે એવી શક્યતા ઓછી છે. કોઈ ફીડબેક આપે એવી શક્યતા ઓછી છે. તો ભગવાન એટલા માટે ઝીણું ઝીણું બધી વસ્તુના પ્રકાર આપણને ભગવદ ગીતામાં આપે છે કે ભાઈ જો તમે ક્યાં છો તમે નક્કી કરી લો, બરાબર, કે તમે કયા કરતા છો, કયા કર્મ, કયું જ્ઞાન છે, તમે પોતે ડિસાઈડ કરો. ભગવાન અહીંયા આપણને કહે છે. તો જે મનુષ્ય ભૌતિક ગુણોના સંસર્ગથી રહિત, અહંકાર વગર, ધૈર્ય તથા ઉત્સાહપૂર્વક પોતાના કર્મ કરે છે, સફળતા કે નિષ્ફળતામાં અવિચલિત રહે છે, સાત્વિક કરતાથી રહે.
ભગવાન સાત્વિક કરતા. હવે આપણા હાથમાં છે કે આપણે સાત્વિક કરતા બનવું કે પછી તમોગુણી રજોગુણીમાં જવું. બરાબર, આપણે પહેલેથી ચર્ચા કરીએ છીએ ને, તમારામાં ઉત્સાહ છે, તમારામાં ધૈર્ય છે, તમારામાં નિશ્ચય છે, દૈવી ગુણો છે, સાત્વિક કરતાના લક્ષણો છે તમારામાં. કે એટલા માટે આપણે આજે 18મા દિવસે, છેલ્લા દિવસે પણ આપણે 36 જણા 37 પાર્ટિસિપન્ટ આપણે સાથે મળી અને ભગવાન શ્રી કૃષ્ણના લીલાઓ, એમના જ્ઞાનની ચર્ચા કરીએ છીએ. આ કોઈ સામાન્ય ઘટના નથી, કોઈ સામાન્ય પ્રસંગ નથી. આ બરાબર જવલે જોવા મળે. કારણ કે તમે વિચાર કરો, ગુજરાતની વસ્તી કેટલી અને પાર્ટિસિપન્ટ કેટલા. તમે બધા વિરલાઓ છો, તમે બધા સુકૃતિઓના માલિક છો, ત્યારે જ આ વસ્તુ શક્ય બને છે. બરાબર, તો સફળતા કે નિષ્ફળતામાં વિચલિત ના. તમે બધા 18 દિવસથી મારી સાથે છો. બરાબર, ઘણા બધાને સમજાતું હશે, ઘણા બધાને ના પણ સમજાતું હોય, ઘણા બધાના વિચારો મારી સાથે મેચ ન થતા હોય, ઘણાના વિચારો મેચ થાય, છતાં તમે સતત મારી સાથે છો. બરાબર, આમાં તમારો કોઈ સ્વાર્થ નથી. બરાબર, તમે માત્ર ભગવાનની પ્રસન્નતા માટે, જ્ઞાન લેવા માટે આવો છો. નહીં, હું અલ્ટિમેટલી ક્યાં છું, હું કોણ છું. બરાબર, જિજ્ઞાસા વસાવ્યા હોય. બરાબર, તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. બરાબર, કે સફળતા નિષ્ફળતામાં અવિચલિત રહેવું. સફળતા મળે નિષ્ફળતા મળે આપણને કઈ મળે નહીં. આપણો પ્રયત્ન શું છે કે વારંવાર લેવલ 1 માં આવીએ, લેવલ 2 માં આવીએ અને શીખીએ. બરાબર, ધીમે ધીમે એક સમય આવશે ને, ઓટોમેટિક બધું સમજાવવા મળશે. બરાબર, જેમ જેમ રિપીટેશન થશે ને, બધું સમજાઈ જશે. પછી આગળ જે કરતા કર્મ તથા કર્મ ફળમાં આસક્તિ રાખે છે. કર્મમાં અને કર્મ ફળમાં, એ બાજુમાં પિક્ચર આપ્યું છે. ફળમાં ખૂબ આસક્તિ હોય છે આપણે બધાને, અને થોડો ભોગવવાની પણ આપણે ઈચ્છા રાખીએ છીએ. તથા જે લોભી, હંમેશા બીજાની ઈર્ષા કરનાર. જો આ બધા ગુણો જે છે, અવગુણો, આની ચર્ચા આપણે આસુરી ગુણમાં કરી 16મા અધ્યાયમાં. લોભી, ઈર્ષા કરનાર, પવિત્રતા અપવિત્રતાની વાત થઈ ગઈ. પવિત્રતા બે પ્રકારની હોય, અપવિત્ર આસુરી હોય તો કેવા હોય. બરાબર, આ બધી ચર્ચાઓ થઈ ગઈ છે, એટલે હું આ બધું બહુ ડિટેલમાં જતો નથી. બરાબર, તથા સુખ દુઃખ થી વિચલિત થનારો હોય છે તે રાજસી અથવા રજોગુણ કહેવાય છે. આપણે કહીએ ને, આટલું જ થવું જોઈએ, આટલા પૈસા તો મળવા જ જોઈએ. બરાબર, ને આટલા પૈસા મળે નહીં તો ચાલે નહીં, આટલા ટકા ના આવે તો ભણવાનો કઈ મતલબ જ નથી. આપણે આપણા બાળક ઉપર પ્રેશર નથી આપતા, આટલા પર્સન્ટેજ તો લાવવા જ જોઈએ. પણ તમે એને શીખડાવો તમારા બાળકને કે ભાઈ તારું 100% ફોકસ છે ભણવામાં હોવું જોઈએ, 100% ફોકસ છે રીડિંગમાં હોવું જોઈએ. સવારમાં ઉઠીને ભગવાનની 1 કે 2 માળા, બરાબર, થોડું મોટું બાળક હોય તો 4 માળા, બસ 4 સુધી, બાળકોને 4 સુધી જપ કરાવે. અને પછી એને કહો કે મેક્સિમમ સમય રીડિંગમાં, અને હા, એને રમત ગમતનો પણ સમય આપે. એનાથી એનો કોન્ફિડન્સ ડેવલપ થશે, અને એના ઉપર રિઝલ્ટનું પ્રેશર નહીં હોય ને તો બેસ્ટ રિઝલ્ટ આવશે. બાકી તમે રિઝલ્ટનું પ્રેશર આપશો ત્યારે બાળક છે સતત એક ગભરાટની અંદર પોતે રીડિંગ કરશે, અને એ જે ગભરાટ જે છે, એ ભય છે, એમાં સ્મૃતિ છે ને એ ઓછી થઈ જાય, એ ધારણ ના કરે, ગ્રાસ્પિંગ ના કરી શકે. બરાબર, અત્યારે આપણે સતત કમ્પેરિઝન કરતા હોય કે ફલાણા ભાઈનો છોકરો ડોક્ટર બની ગયો, તું આવો છો, તું તેવો છો, તે ના કર્યું. અરે ભાઈ, બધા બાળકોની કેપેસિટી જુદી જુદી છે, બધા બાળકોની બુદ્ધિમત્તા જુદી જુદી. બરાબર, એ ડોક્ટર બને તો આપણો છોકરો ડોક્ટર બને એવું કમ્પલસરી નથી. even જેના પપ્પા ડોક્ટર હોય એના દીકરા ડોક્ટર નથી બની શકતા. થોડું જરૂરી છે એવું. બરાબર ને, ખાસ ધ્યાન રાખવું પડે. જે કરતા હંમેશા શાસ્ત્રાજ્ઞા વિરુદ્ધ. ફરીથી આવ્યું ને, તમો ગુણી આવે એટલે શું, તો કે શાસ્ત્રોની વિરુદ્ધ. આ યાદ રાખી લેવાનું આપણે. તમો ગુણમાં કઈ પણ હોય એટલે શું, શાસ્ત્રોની વિરુદ્ધ હોય, કે શાસ્ત્રો વિરુદ્ધ કર્મ કરે છે. જે ભૌતિકતાવાદી, બરાબર, જિદ્દી હોય, કપટી હોય, અન્ય લોકોનું અપમાન કરવામાં કાબેલ હોય, સદા આળસુ, ખિન્ન, કામ કરવામાં નાહક ઢીલ કરનાર હોય, આ બધા તમો ગુણ. આ જ ગુણો આપણે તમો ગુણી કરતા આપણે જોયા હતા જયારે 14મા અધ્યાયની ચર્ચા કરતા, ત્યારે પણ ભગવાને તમો ગુણમાં જે હોય, બરાબર, એના આપણને ગુણો કીધા હતા. એમાં પણ ભગવાને આપણને આળસુ, પ્રમાદ, આ બધા ગુણો સમજાવ્યા હતા. રેડી? તો શાસ્ત્રાજ્ઞા વિરુદ્ધ છે ને. અહીંયા જો આતંકવાદી એટેક છે, આમાં કોઈ શાસ્ત્રમાં કઈ આવું કહેવાય કે આદેશ આપેલો છે? ભૌતિકતાવાદી, મટીરિયલિસ્ટિક માણસો, બરાબર, તમે ગમે એટલું સમજાવો કે ભગવાન શું છે, તો આ લોકોને કઈ જાણવાની ઈચ્છા જ નથી. એને તો એની ઇન્દ્રિય તૃપ્તિ કેમાં થાય છે, બસ એમાં રસ છે. જિદ્દી હોય છે આ બધા. બરાબર, અને બીજાનું અપમાન કરવામાં આ બધા કાબેલ હોય છે. તો આવો જે કરતા છે એ તામસિક હોય છે. હવે બુદ્ધિના પ્રકાર વિશે ભગવાન સમજાવે છે. સેમ કે જે સમજણ દ્વારા મનુષ્ય જાણી શકે શું કરવાનું છે અને શું કરવાનું નથી. ભગવદ ગીતાના ક્લાસમાં જોઈન થવાનું છે, શેર બજારમાં પડવાનું નથી. બરાબર,
અથવા તો બીજી ફાલતુ ટીવી સિરિયલ્સમાં આપણે સમય વ્યતીત કરવાનો નથી. બરાબર. શેનો ભય રાખવાનો છે? તો કે મૃત્યુનો. બરાબર. શેનો ભય રાખવાનો છે? તો કે 84 લાખ યોનિઓમાં પાછા ફરીશું, આનો ભય રાખવાનો છે. શેનાથી ભય પામવું ના જોઈએ? બરાબર. કે ભૌતિક જગતમાં જે કઈ ચાલી રહ્યું છે એનાથી ભય પામવું ના જોઈએ. બરાબર ને? તેનો ભય રાખવો જોઈએ. બરાબર. તો કે ભાઈ આપણે ધામમાં જઈએ, બરાબર, ધામમાં ના જઈએ, અહીંયા ફેરા રાખીએ, એનો આપણે ભય રહેવો જોઈએ. શું બંધન કરતા છે, શું મુક્તિ આપનાર છે, સત્વ ગુણમાં રહેલી બુદ્ધિ કહેવાય આને. બરાબર. સાત્વિક બુદ્ધિ ની ભગવાન ચર્ચા કરે છે. પછી તો કે રાજોગુણી બુદ્ધિ કેવી? રજોગુણી તો કે ધર્મ અને અધર્મ, કરવા અને ના કરવા યોગ્ય. બરાબર. આનો ભેદ ના કરી શકે. ધર્મ છે કે અધર્મ કઈ ખબર નથી. બરાબર. આપણે તો પૈસા જોઈએ ભાઈ, ગમે એવા કાળા બજાર કરીએ અને પૈસા ભેગા કરવાના છે. બરાબર. ગમે એમ થાય, કોઈનું ખરાબ થાય, કોઈનું અહિત થાય, મને કઈ ફેર પડતો નથી. બરાબર. આ ધર્મ અને અધર્મ કરવા અને ન કરવા યોગ્ય વિશેનો ભેદ પારખી નથી શકતે. આવી બુદ્ધિ જે છે એને રજોગુણી કીધી છે. અને જે તમોગુણી બુદ્ધિ છે, કમ્પ્લીટલી શાસ્ત્ર વિરુદ્ધ, હમણાં આપણે વાત કરી કે મોહ તથા અંધકારને વશ થઈને અધર્મને ધર્મ માની લે, ધર્મને અધર્મ માની લે અને હંમેશા આવડી દિશામાં ચાલે. આતંકવાદી એસોસિએશનો, સંગઠનો જે કામ કરે, સ્લોટર હાઉસમાં જો અહીંયા તમે ગાયોને હત્યા કરીને આ રીતના અટકાવે છે. આ લોકો એવું માને કે અમારો ધર્મ છે ને આ તો અમારું કર્મ છે. બરાબર ને? તો શું થાય? તો કે મોહ તથા અંધકારને વશ. અંધકાર એટલે શેનો અંધકાર? જ્ઞાનનો અંધકાર. મોહ એટલે શેનો મોહ છે? તો કે ઇન્દ્રિય તૃપ્તિ કરવાનો સતત જે મોહ છે, આને વશ થાય અને અધર્મ ને ધર્મ માની લે છે. તો આવી જે બુદ્ધિ છે કેવી છે? તમોગુણી બુદ્ધિ છે. પછી ભગવાન છે આગળ સુખના પ્રકાર સમજાવે છે કે ભાઈ 3 પ્રકારના સુખ છે. શરૂઆતમાં અમુક જે છે સુખ ઝેર જેવું લાગે છે, પણ અંતે અમૃત સમાન લાગે. બરાબર. અને મનુષ્યમાં આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે અને સાત્વિક સુખ કહેવાય. શરૂઆતમાં ઝેર જેવું લાગે. કયું? તો કે ભાઈ જપ કરવા. શરૂઆતમાં જપ કરવા હોય, એ 1 માળા કરી હોય ને 8 મિનિટ, તો કે 8 મિનિટ તો નથી મંત્ર થતો મારાથી. 16 માળા, તો કે 16 માળા તો થાય જ નહીં. હો ભાઈ, બહુ આકરું. બરાબર. બહુ આકરું લાગે. મંગલા આરતી શરૂઆતમાં એટેન્ડ કરવી હોય, બહુ આકરી લાગે, બહુ તકલીફ પડે. બરાબર. થાય જ નહીં આપણાથી. બરાબર. તો શરૂઆતમાં ઝેર જેવું લાગે, પણ જેમ જેમ કરતા જઈએ ને, રેગ્યુલર જપ થાય, રેગ્યુલર મંગલા આરતી થાય, રેગ્યુલર જપ મંગલા આરતી થતા જાય ને, બરાબર, અમૃત સમાન લાગે અને સાથે આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે. બાકી બીજા પણ એવા કાર્ય હોય કે જે શરૂઆતમાં ઝેર જેવા લાગે. ધારો કે કોઈ મોટી ફેક્ટરીનું આપણે ઓપનિંગ કરીએ છીએ, તો ફેક્ટરી બનાવવામાં ખૂબ તકલીફ પડે, આપણને ખૂબ મુશ્કેલી થાય. ફેક્ટરી એકવાર ચાલુ થઈ જાય, બરાબર, પછી એમાંથી પૈસા આવે તો આપણને મજા આવે, પણ એની અંદર આત્મ સાક્ષાત્કાર નથી, કે એમાં કે કૃષ્ણ નથી, તો એ સાત્વિક નથી, એ પાછું રજોગુણી છે. પણ જેની અંદર આત્મ સાક્ષાત્કાર જાગૃત કરે, જેમાં કૃષ્ણ છે, બરાબર, એવું કાર્ય શરૂઆતમાં ઝેર જેવું લાગતું હોય અને છેલ્લે અમૃત સમાન હોય, તો એ સાત્વિક સુખ છે. બરાબર. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. આગળ તો કે ભાઈ રજોગુણી સુખ કોને કહેવાય? જે સુખ ઇન્દ્રિય દ્વારા તેમના વિષયોના સંસર્ગથી પ્રાપ્ત થાય છે. શરૂઆતમાં અમૃત જેવું લાગે અને અંતે ઝેર જેવું લાગે, આને કહેવાય રજોગુણી સુખ છે. શરૂઆતમાં ખૂબ સારું લાગે છે, અંતે ઝેર જેવું લાગે. અને મોટા ભાગેનો બેઝ શું છે? ઇન્દ્રિય તૃપ્તિ. ખાસ તો અત્યારના જે કઈ રિલેશનશીપ છે, અત્યારના જે કઈ સંબંધો છે, આ કેટેગરીમાં આવે. શરૂઆતમાં તો કે આઈ કાન્ટ લીવ વિધાઉટ યુ, તો તારા વગર જીવી શકું નહીં ભાઈ, તું એક દિવસ ન હોય તો ચાલે નહીં. થોડાક દિવસ સાથે રહીએ, ભેગા રહીએ, એકાબીજાની આદતો, બરાબર, પછી કુટેવોની ખબર પડે, પછી જવાબદારીઓનું ભાન થાય કે ભાઈ આમાં તો બહુ જવાબદારીઓ છે. પછી ધીમે ધીમે માથાકૂટ ચાલુ થાય, એકાબીજાના પ્રોબ્લેમ્સ ચાલુ થાય. બરાબર. પછી તો કે આઈ વિલ કિલ યુ. હા, પેલા કે આઈ કાન્ટ લીવ વિધાઉટ યુ, પછી કે આઈ વિલ કિલ યુ. તો અત્યારના જે સંબંધો છે એ મોટા ભાગે ઇન્દ્રિય વિષયોના સંસર્ગથી ઉત્પન્ન થતા સંબંધો છે. બરાબર. શરૂઆતમાં સારું લાગે, ઇન્દ્રિય ભોગ કરવો હોય, ઈચ્છાઓ બધી પૂર્તિ કરવી હોય, તો શરૂઆતમાં ખૂબ સારું લાગે. ઇન્દ્રિય તૃપ્તિ થઈ જાય, ઇન્દ્રિય ભોગ થઈ જાય, પછી એ જ સંબંધમાં ધીમે ધીમે કડવાશ આવતી જોવા મળે. અત્યારના સંબંધોમાં આપણે ડિવોર્સનું પ્રમાણ છે ધીમે ધીમે ખૂબ વધતું જાય છે. તમે જો સંબંધ છે બધા એ શોર્ટ ટાઈમ થતા જાય છે. ફોરેન કન્ટ્રીની જેમ 2-3 વર્ષ ચાલે, વળી પાછા નવા 4-5 વર્ષ. ફોરેન કન્ટ્રીમાં આવું છે ને, શું કામ? તો કે એ સંબંધનો જે બેઝ જે છે ને,
એ ઇન્દ્રિય તૃપ્તિ છે. એટલા માટે બરાબર, કારણ કે એમાં માણસો પ્રેય જોવે છે, શ્રેય નથી જોતા. હંમેશા શોર્ટ ટર્મ વિચારે છે. જેમાં શોર્ટ ટર્મ વિચારો ને એમાં હંમેશા તમે હેરાન થો. આપણે ઓલા ઇન્વેસ્ટર નથી કહેતા કે ભાઈ તમારે ઇન્વેસ્ટ કરવું હોય તો લોંગ ટર્મ કરો, મ્યુચ્યુઅલ ફંડમાં કરો, પણ કેવું તો કે લોંગ ટર્મ 5 વર્ષ 10 વર્ષનું ઇન્વેસ્ટ કરો તો તમને પૈસા મળે ને મળે, ગેરંટીડ હોય છે. તમે એમ કહો કે ના મારે તો 2 મહિનામાં 6 મહિનામાં પૈસા જોઈએ, તો એ આપણને શું કે ભાઈ એવું ઇન્વેસ્ટમેન્ટ નહીં કરવાનું. 2-3 મહિનામાં પૈસા મળે એવી શક્યતા ઓછી છે. બરાબર, ઉલટાનું શેર બજાર ડાઉન જાય તો મ્યુચ્યુઅલ ફંડમાં પણ નુકસાન જઈ શકે છે. એમાંય તમારા શેરના પૈસા ડાઉન થાય. પછી તો કે જે સુખ આત્મ સાક્ષાત્કાર પ્રત્યે અંધ હોય, જે શરૂઆતથી અંત સુધી ભ્રમણા જ છે, નિંદ્રા આળસ પ્રમાદમાંથી ઉત્પન્ન થાય, તામસી કહેવાય છે. સ્મોકિંગ કરવું, આલ્કોહોલ લેવું, ડ્રગ્સ લેવું, બરાબર, શરૂઆતમાં કડવું, અંદર પણ કડવું અને અલ્ટિમેટ રિઝલ્ટ પણ કડવું, બરાબર. છતાં પણ આપણને એમ લાગે કે આમાં સુખ છે, કારણ કે ટોટલ અજ્ઞાન હોય, ટોટલ અંધકાર હોય આત્મ સાક્ષાત્કાર પ્રતિ, તો આપણે આવી વસ્તુઓમાં સુખ શોધતા હોય. જે આ મળતું નથી. શરૂઆતમાં કડવું લાગે છે અને છેલ્લે આવું લઈ અને સતત આનું સેવન કરવાના કારણે લીવર ડેમેજ થાય, મગજ ખરાબ થાય, કિડની ખરાબ થાય, એટલે અંતે પણ ઝેર જેવું અને શરૂઆતમાં પણ ઝેર જેવું, અને આમાં પતન થાય અને અધમથી અધમ યોનિઓમાં આપણે જવું પડે. અને આત્મ સાક્ષાત્કાર આમાં ક્યાંય આવતો જ નથી. તો આવું જે સુખ જે છે એ આળસ અને પ્રમાદમાંથી ઉત્પન્ન થાય, નિંદ્રાથી ઉત્પન્ન થાય અને તામસી કહેવામાં આવે છે. હવે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે 4 વર્ણ. પણ આ બધા કે ભગવદ્ ગીતામાં આવે છે જાતિવાદ. કૃષ્ણ પોતે કે છે, મેં એક જણાનું લેક્ચર સાંભળતો હતો કે તમારા કૃષ્ણ છે ને ભગવદ્ ગીતામાં કે જાતિવાદ આપે છે, કે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, અને એટલે જ અમારે દલિતોએ બહુ હેરાન થવું પડે છે. અમે કૃષ્ણને માનતા જ નથી કે જાતિવાદ આપ્યો છે કે ભગવદ્ ગીતામાં. સાંભળતો હતો, બરાબર. તો હકીકતે આવા માણસો પણ છે કે જે અધૂરા જ્ઞાનના કારણે આવા બધા સ્ટેટમેન્ટ આપતા હોય. તમે જુઓ કે ખરેખર ભગવાને આગળ એક શ્લોક આપ્યો છે. કયો શ્લોક છે? 4 વર્ણનું ભગવાન વાત કરે છે. કયો શ્લોક છે? કોને યાદ છે? ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટિ ગુણ પછી ગુણ કર્મ વિભાગશઃ. હા, બરાબર. ચાતુર્વર્ણ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગ છે. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન બહુ ક્લિયરલી કે છે કે પહેલા મેં ગુણ કર્મ મુજબ આપ્યું છે. ગુણ કર્મ મુજબ હું કહું છું. બ્રાહ્મણ છે તો એમાં ગુણ છે, ક્ષત્રિય છે તો એની ક્વોલિટી કઈ છે હું એ મુજબ તમને કહું છું. તમે બધા જન્મ મુજબ લીધો છે. ભગવાન કે મારો વાંક નથી, બરાબર. બ્રાહ્મણ છે તો બ્રાહ્મણ એ એક કોઈ જાતિનું નામ નથી. બ્રાહ્મણ એક ક્વોલિફિકેશન છે. બ્રાહ્મણ એક જાતનું, ધારો કે કોઈ ડોક્ટર છે તો ડોક્ટર શું છે? કોઈ જાતિનું નામ નથી, કોઈ સંપ્રદાયનું નામ નથી, કોઈ વર્ણનું નામ નથી. ડોક્ટર એક ક્વોલિફિકેશન છે. ડોક્ટરમાં એક જાતના ગુણો હોવા જોઈએ. ભાઈ એને મેડિસિનનું જ્ઞાન હોય, એને ઓપરેશન કરતા આવડતા હોવા જોઈએ, જે તે સ્પેશિયાલિટીમાં કામ કરતો એ સ્પેશિયાલિટીનું જ્ઞાન હોય તો એને ડોક્ટર કહેવાય. તો બ્રાહ્મણ કોને કહેવાય? ભગવાન કહે છે કે જે શાંતિ પ્રિયતા એની અંદર હોય, જેની અંદર આત્મસંયમ હોય, જેમાં તપ હોય, બરાબર, પવિત્રતા હોય, સહિષ્ણુતા હોય, સત્યનિષ્ઠા હોય. આ બધા જ ગુણો આપણે દેવી આસુરીમાં ભણી ગયા છીએ. પવિત્રતા, સહિષ્ણુતા, સત્યનિષ્ઠ હોય, જેની અંદર જ્ઞાન, આત્માનું જ્ઞાન અને વિજ્ઞાન એટલે પરમાત્માનું પણ જ્ઞાન, અને ધાર્મિકતા હોય, વેદોનું એની અંદર જ્ઞાન હોય, બીજાને વેદો પ્રતિ લઈ જાય, ભગવાનના શરણે લઈ જાય, બરાબર. આ ગુણો હોય તો એ બ્રાહ્મણ છે. ભગવાન કે મેં તમને આવું કીધું છે. આમાં ક્યાંય ભગવાન એવું કીધું છે કે નાના બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ, ક્ષત્રિયનો દીકરો ક્ષત્રિય, શૂદ્ર તો કે શૂદ્ર એકદમ તુચ્છ છે, ભાઈ અછૂત છે, એના ઘરનું પાણી ન પીવું. મેં આવું કે લખીને આપ્યું ભગવાન કે આખી ભગવદ ગીતામાં, ભાગવતમાં કે આવું સમજાયું છે, તમે લીધું છે, બરાબર. એટલે આવા મૂર્ખાઓ છે આ કહેવાય સ્ટેટમેન્ટ આપતા હોય ભગવદ ગીતા ઉપર, વાંચવું જોઈએ, બરાબર. હવે આગળ ભગવાન કે છે ક્ષત્રિયમાં કયા કયા ગુણો હોવા જોઈએ? ક્ષત્રિયમાં વીરતા હોવી જોઈએ, શક્તિશાળી હોવું જોઈએ, અને સંકલ્પ એનો જોરદાર હોય, દ્રઢ નિશ્ચય હોય, સાથે સાથે દક્ષતા હોય. ખાલી શક્તિ નહીં પણ કઈ રીતના વ્યૂહરચના ગોઠવવી છે એના માટે નિપુણ પણ હોવો જોઈએ, અને પાછું ધૈર્ય હોવું જોઈએ. એવું નહીં કે ત્યાં અજ્ઞાન અંધાધૂન બધાને મારી નાખ્યા, પછી ખબર પડી કે અડધા તેમાં આપણા હતા. તો ધૈર્ય હોવું જોઈએ. ત્યાં જેને એ ડિફરન્શિએટ કરતા આવડવું જોઈએ કે આપણી બાજુ વાળા છે, અથવા તો આ યુદ્ધ જે છે, યુદ્ધ થવાનું છે, એમાં કઈ વચલો રસ્તો નીકળે એમ છે, કઈ શાંતિનો રસ્તો નીકળે એમ છે, તો એ ધીરજ પણ હોવી જોઈએ.
બરાબર, કે ડાયરેક્ટ પારો ચડી જાય ને સીધું આપણે કહેવાય યુદ્ધ આદરી દઈએ એવું પણ નહીં. ધૈર્ય પણ હોવું જોઈએ અને ઉદારતા હોવું જોઈએ. ક્ષત્રિયોને ઉદારતા હોવું જોઈએ, નેતૃત્વ હોવું જોઈએ. અત્યારે આવા ક્ષત્રિયો કેટલા, બરાબર, આપણે એમ કે હું ક્ષત્રિય છું, ગાડીની પાછળ લખાયું હોય ક્ષત્રિય, પછી આમ મોટી બેટી આમ કે 2 તલવારો વચ્ચે ઓલું આમ રાખ્યું હોય. હવે શેરીમાં કોઈ માતાજીને કોઈ છેડતી કરતું હોય, કોઈ હેરાન કરતું હોય, તો એમાંથી કોઈ દી દરવાજો ખોલીને બહાર ના નીકળે, ભાઈ હું ક્ષત્રિય છું, શું કામ હેરાન કરે છો અમારી બેન દીકરીને? આવું ક્યાં ક્ષત્રિય? ક્ષત્રિયોનો ગુણ છે ક્ષત્રિય હિ પ્રજા રક્ષણમ, બરાબર ને? પરાશર સ્મૃતિની અંદર છે કે ક્ષત્રિય પ્રજા રક્ષણમ, કે ક્ષત્રિયનું કામ શું છે? તો કે ભાઈ નિર્બળોનું રક્ષા કરવી. ક્યાં છે આવા ક્ષત્રિય? ક્યાં છે ભાઈ આવો અત્યારે બ્રાહ્મણ ક્યાં છે આવા? બરાબર, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. ભગવાન કહે છે ગુણ મુજબ મેં આપેલું છે, બરાબર, ક્ષત્રિય ને કહેવાય. પછી તો કે આગળ આવે વૈશ્ય. વૈશ્ય એટલે કે ખેતી, ગૌરક્ષા અને વેપાર. આગળ 2 ના ગુણ આપેલા છે, આ 2 ના કર્મ આપેલા છે. આને આ કામ કરવાનું છે, ઓલા 2 માં ગુણ હોવા જોઈએ. બ્રાહ્મણ ક્ષત્રિય છે એક ડિગ્રી છે, એક ક્વોલિફિકેશન છે, જન્મ કર્મ મુજબ નથી. ડોક્ટરનો દીકરો ડોક્ટર ના કહેવાય, ડોક્ટરનું ભણવા જાય તો જ ડોક્ટર કહેવાય, બરાબર ને? બાકી તો જે બને તે, પછી એ વકીલ બને તોય ભલે, અને કહેવાય કરિયાણાની દુકાન નાખે તોય ભલે, પણ ડોક્ટર ના કહેવાય. પણ આપણે એવું નક્કી કરી લીધું છે કે બ્રાહ્મણનો દીકરો બ્રાહ્મણ. શાસ્ત્ર આવું કહેતું નથી. ક્ષત્રિયોનો દીકરો ક્ષત્રિય, શાસ્ત્ર આવું સમજાવતું નથી. એક તુચ્છ આપણે જેને માનીએ છીએ એવા શુદ્ર હોય, પણ જો એની અંદર બ્રાહ્મણના ગુણો હોય, આગળ આપણે જોયા, એ શાંતિ પ્રિયતા હોય, તપ હોય, ધાર્મિકતા, તો એ બ્રાહ્મણ છે, બરાબર, ભલે એનો જન્મ છે શુદ્ર કુળમાં થયો છે. ભગવાન આવું સમજાવે છે આપણને. પછી તો કે ખેતી, ગૌરક્ષા, વેપાર, આ વૈશ્યોના સ્વાભાવિક કર્મ છે. શ્રમ અને બીજાઓની સેવા કરવી એ શૂદ્રોના કર્મ છે. શૂદ્રને શું કરવાનું? કામ કરવાનું. હવે આ જે વ્યવસ્થા છે આખા વર્લ્ડમાં જોવા મળે છે. આપણને એમ થાય વર્ણ વ્યવસ્થા છે ખાલી ભારતમાં છે, નહીં. તમે આખા વર્લ્ડનો કોઈ પણ દેશ લઈ લો, એમાં 4 વર્ણ વ્યવસ્થા જોવા મળે છે. બ્રાહ્મણ એટલે એજ્યુકેટર વર્ગ છે કે જે બીજાને જ્ઞાન આપે, બરાબર. તો ગમે ત્યાં જાવ એજ્યુકેટર વર્ગ છે કે નહીં, બરાબર. ક્ષત્રિય જે છે એડમિનિસ્ટ્રેટિવ વર્ગ છે, લીડરશિપ કરવા વાળો વર્ગ છે, ક્ષત્રિય છે. આર્મી જે ફોર્સ છે ક્ષત્રિય છે. તો ગમે તે દેશમાં જાવ ક્ષત્રિય ત્યાં છે કે નહીં, બરાબર. વૈશ્ય જે છે બિઝનેસ આખો વર્ગ છે, એક્ઝિક્યુટિવ વર્ગ છે, બિઝનેસ વર્ગ છે. તો અમેરિકામાં જાવ ત્યાંય બિઝનેસમેન છે, ભારતમાં જાવ ત્યાંય બિઝનેસમેન છે, પાકિસ્તાનમાં જાવ ત્યાંય બિઝનેસમેન છે. અને છેલ્લો જે વર્ગ છે શૂદ્ર, લેબર વર્ગ છે, બરાબર. શ્રમિકો વગર કઈ રીતના સિસ્ટમ ચાલશે, બરાબર, બધી જગ્યાએ. અને મહાપ્રભુ બહુ ક્લિયરલી કહે છે કે કળિયુગની અંદર બધા શૂદ્ર છે, કોઈ બ્રાહ્મણ નથી, ક્ષત્રિય નથી, વૈશ્ય નથી, બધા શૂદ્રો છે. શું કામ? કારણ કે આપણે બધા બીજાની સેવા કરીએ છીએ. હું ડોક્ટર છું, બરાબર, પણ હું શું કરું? બીજાની સેવા કરું છું, સેલરી લઉં છું. જેટલા સેલરી લે છે બધા શૂદ્ર છે, બરાબર. પછી આઈટી એન્જિનિયર હોય, પીએચડી કર્યું હોય, એમફિલ કર્યું હોય, અને કહેવાય 5 લાખ રૂપિયાનો મહિનાનો પગારદાર હોય, તો એ પણ શૂદ્ર કેટેગરીમાં આવે. ભલે એનો જન્મ બ્રાહ્મણમાં થયો હોય, ભલે એને જનેવું ધારણ કરેલી હોય, પણ જો બીજાની સેવા કરો છો શૂદ્ર છો. સિમ્પલ, બરાબર. ભગવાન આ રીતના સમજાવે છે. તો અત્યારે તો કળિયુગમાં બધા શૂદ્ર છે. તો આપણે એમ કહે છે ઓહો આઈટી વાળા શૂદ્ર છો, તમારા ઘરનું પાણી ના પીવે, તમને અડાય પણ નહીં. ઓહો તમે ડોક્ટર છો, બીજાની સેવા કરો છો, તમે શૂદ્ર છો, તમારા કહેવાય કે તમને અડાય નહીં, તમારા ઘરનું પાણી ના પીવાય, બરાબર, શૂદ્ર છે. તો હવે 4 વર્ણમાંથી કોણ ભગવાનના શરણે જઈ શકે? ભગવાને કઈ ભેદભાવ આપ્યો છે કે નહીં? બ્રાહ્મણ જ ખાલી ભગવાનને પ્રાપ્ત કરી શકે આવું કીધું છે? ભગવાન આ કહે છે કે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે અને જે સર્વવ્યાપી છે. ઉદ્ભવ સ્થાન કોણ છે? તો કે આગળ 10.8 કીધું અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે, કે હું જ જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છું. તો કે જે જીવ માત્રનું ઉદ્ભવ સ્થાન છે તો કે કોણ? તો કે હું. જે સર્વવ્યાપી છે, ઓમની પોટેન્ટ છે, કોણ છે? તો કે હું છું, બધી જગ્યાએ હું છું, કણ કણમાં હું બિરાજું છું. કઈ રીતના? તો કે શિરોદક્ષાય વિષ્ણુ તરીકે, બરાબર. તો કે તે ભગવાનની ઉપાસના કરીને, કોની? તો કે મારે, બરાબર, કૃષ્ણની ઉપાસના કરીને મનુષ્ય પોતાના નિયત કર્મ કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. કોઈ પણ કેટેગરીમાં રહેલો માણસ હોય, કોઈ પણ કેટેગરીમાં રહેલો, આટલું જો એ કરતો હોય તો મને પામી શકે. અહીંયા આ જે પ્રસંગ છે, કયો પ્રસંગ છે તમે મને કહો, ચલો યાદ કરો. મૃગારી કઈ કેટેગરીમાં આવતો હતો એ મને કહો. મૃગારી કઈ કેટેગરી? બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર? કઈ કેટેગરી? બ્રાહ્મણ થયો ને. નહીં, પેલા કઈ કેટેગરીમાં હતો? પેલાની કેટેગરી કયો?
કઈ કેટેગરી? શુદ્ર હતો. શુદ્ર કરતા પણ નીચે, શુદ્ર કરતા પણ નીચેની કેટેગરીમાં હતો. બરાબર, એ ઓલમોસ્ટ પશુ યોનિમાં જીવતો હતો. બરાબર, છતાંય પૂર્ણત્વ પ્રાપ્ત કરે છે. બ્રાહ્મણ સૌથી ઉપરની વર્ણ વ્યવસ્થામાં એ જઈ શકે છે. હાવ કઈ રીતના? તો કે ભાઈ એ સર્વવ્યાપી જીવ માત્ર ઉદ્ભવ સ્થાન ભગવાનની ઉપાસના કરે છે અને પછી એનું પોતાનું નિયત કર્મ કરતો રહીને પૂર્ણત્વ પ્રાપ્ત કરી શકે છે. એટલે એવું કઈ છે નહીં. હવે અન્ય કોઈના સ્વધર્મ રૂપ કર્મને સ્વીકારીને એને સારી રીતે કરવા કરતા પોતાનું નિયત સ્વધર્મરૂપ કર્મને કરતા રહેવું વધારે સારું છે. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. કળિયુગમાં આ બધું બહુ જોવા મળે છે. અત્યારે આપણે જોઈએ ને, દેખાડાનો જમાનો, બધું કોપી કરવાનું. બરાબર, ભગવાન કહે છે કે બીજા કોઈની કોપી કરવી ને એના કરતા આપણું પોતાનું જે નિયત કર્મ હોય ને એ કરવું વધારે સારું. પછી ભલે એમાં તમને ખામી લાગતી હોય, બરાબર, સ્વભાવ પ્રમાણે એનું નિર્દિષ્ટ કર્તવ્ય કરવામાં કઈ પાપથી પ્રભાવિત થતું નથી. આ એક પિક્ચર છે સરસ મજાનું. બરાબર, તમે જો આની અંદર હાથી છે, અહીંયા માછલી છે, અહીં કૂતરો છે, ડોલ્ફિન છે, વાંદરો છે. બરાબર, અત્યારે આપણી એજ્યુકેશન સિસ્ટમ છે. આ એક પિક્ચર ની અંદર ઘણું બધું તમને સમજાઈ જાય છે. બરાબર, તો અહીંયા સામે આ ભાઈ જોબ લેવા માટે, જોબ સિલેક્શન માટે શું કે છે કે ભાઈ અહીંયા સિલેક્શન એનું જ થશે. કોનું? તો કે ભાઈ જે આ ઝાડવું ચડી જાય, બરાબર, એ મહાન છે, બરાબર, એ બુદ્ધિશાળી છે. જે આ ઝાડવું ચડી જશે એ સૌથી શક્તિમાન છે. ઝાડવું કોણ ચડશે? આ વાંદરો ચડી જશે. બાકી આમાંથી કોઈ આવડો માછલી છે તો આ કુંડામાંથી બહાર ના નીકળી શકે. બરાબર છે. હાથી ઝાડવું ચડી શકે. ડોલ્ફિન છે એ ઠંડામાં ઠંડા પ્રદેશમાં એ રહી શકે છે, જ્યાં આ કોઈ નથી રહી શકતા. બરાબર છે. તો બધાની એબિલિટી જુદી જુદી છે. બરાબર, પણ આપણે તો બધાને એક જ ત્રાજવે આપણે કહેવાય તોલીએ છીએ. બધા બાળકોને એક જ ત્રાજવામાં આપણે તોલીએ છીએ. સેમ સિલેબસ, સેમ. બરાબર, એવું હોતું નથી. જાપાનમાં ને અમુક કન્ટ્રીમાં તમે જુઓ તો 8 કે 9 વર્ષ સુધી બાળકને કોઈ એક્ઝામ નથી હોતી. જાપાનમાં આઈ થિંક સિલેબસ એ ટાઈપનો છે કે 9 વર્ષ સુધી કોઈ એક્ઝામ નથી હોતી. બરાબર, અને પછી એને પોતાને એક સિલેક્શન મળે કે ભાઈ તમને હવે આ 9 વર્ષ સુધી તમે સ્કૂલે આવો છો ત્યાં સુધી શું શીખડાવે? તો કે બિહેવિયર. જાપાનમાં બિહેવિયર નું ખૂબ મહત્વ છે. આચરણ શીખડાવે. બરાબર, નીતિમત્તા શીખડાવે. અને પછી પોતાનું એને સબ્જેક્ટનું સિલેક્શન મળે કે ભાઈ એના ગુણ જોવામાં આવે. આની અંદર ગુણ કયા છે? બ્રાહ્મણના ગુણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, ત્યાં લોકોને ખબર નથી, પણ ઓલમોસ્ટ સિલેક્શન આ જ રીતના થાય કે ભાઈ આની રુચિ શેમાં છે? એજ્યુકેટર બનવાની રુચિ છે, રિસર્ચર બનવાની આની રુચિ છે, બરાબર, કે પછી કંઈક ડોક્ટર બનવામાં આની રુચિ આવે છે, અથવા તો કંઈક બિઝનેસમેન માં રુચિ જાય છે. યસ, આવું સબ્જેક્ટ એને સિલેક્ટ કરાવે એટલે એ લોકો ખૂબ પ્રગતિ કરે છે. આ એજ્યુકેશન સિસ્ટમ આપણી પણ સેમ હતી. ગુરુકુળમાં જે હતું સેમ સિસ્ટમ હતી. બધાને એક સરખું જ્ઞાન આપવામાં નહોતું આવતું. રુચિ જોવામાં આવતી, ભાઈ રુચિ શેમાં છે? બરાબર, જેને ક્ષત્રિય બનવામાં રુચિ હોય તો એને શસ્ત્ર વિદ્યા શીખવાડવામાં આવતી. જેને એવું લાગે કે નહીં આને શાસ્ત્રમાં ખૂબ જ રુચિ છે અને એનામાં ગુણ છે બ્રાહ્મણોના, તો એને વેદોનું જ્ઞાન આપવામાં આવતું. બરાબર, આ પ્રમાણે જે દિવ્ય અવસ્થામાં રહેલો હોય છે તે તરત જ પરમ બ્રહ્મની અનુભૂતિ કરે છે અને પૂર્ણપણે આનંદમય બને છે. કદાપી શોક કરતો નથી, કસાયની કામના કરતો નથી, જીવ માત્ર પર સંભાવ રાખે છે. તે અવસ્થામાં તે મારી શુદ્ધ ભક્તિને પામે છે. બરાબર, તો બ્રહ્મભૂત પ્રસન્ન આત્મા ન સોચતી ન કાંક્ષતી. બ્રહ્મભૂત એટલે શું? તો ખરેખર એમ થઈ ગયું છે કે આપણે શરીર નથી. બરાબર છે, આપણે શરીર નથી, હું તો આત્મા છું, ભગવાનની ભક્તિમાં મારે લીન રહેવું છે. બ્રહ્મભૂત પ્રસન્ન આત્મા, ગમે એવી પરિસ્થિતિ હોય હંમેશા પ્રસન્ન. બરાબર, સુખ હોય તોય સુખ અને દુઃખ હોય તોય એની અંદર એ રસ્તો કાઢી લે કઈ રીતના સુખી રહેવું છે. એ દુઃખમાં પણ ક્યારે દુઃખી થાય નહીં, એટલે એને કહેવાય બ્રહ્મભૂત પ્રસન્ન આત્મા. બરાબર, જે પતાકા સ્વામીજી મહારાજ છે, બરાબર, તમે જો એમના સરસ મજાનું પિક્ચર છે. તો શરૂઆતમાં જયારે જય પતાકા સ્વામીજી મહારાજ છે 17 વર્ષના હતા, ઇસ્કોન જયારે જોઈન કરે છે તો રેન્ટેડ જગ્યા હોય છે. આપણે ત્યારે પ્રભુપાદ એમને મળવા જાય છે તો ગુરુ મહારાજ કહે છે કે બધું છોડી દેવું છે, હું તમારા શરણે આવી જાઉં છું. ગુરુ મહારાજ કે નહીં, છોડવાનું નથી. બરાબર, તમે જે કઈ અત્યારે કરો છો ચાલુ રાખો. તો એ જાય છે કંઈક રેસ્ટોરન્ટમાં, તેમાં ગુરુ મહારાજ જોબ કરતા હોય છે. ખૂબ જ ખુશ, ખૂબ જ આનંદિત હોય છે. નાની એવી જોબ કરતા હોય પણ એટલા આનંદમાં હોય છે. બરાબર, તો એક દિવસને એક ધનિક માણસ આવે છે, ખૂબ રૂપિયાવાળો માણસ,
ખૂબ ટેન્શનમાં હોય છે, બ્રાન્ડેડ ગાડી ને હાથમાં મોંઘીદાર ઘડિયાળ ને બધું હોય છે, પણ મુખ ઉપર ખૂબ ટેન્શન, અને એ ગુરુ મહારાજને જોવે છે, ત્યાં બધા સ્વામીજી મહારાજને, અને વિચારે છે કે ભાઈ આ સામાન્ય જોબ છે ને આ માણસ આટલો કેમ પ્રસન્ન છે, આટલો કેમ આ સુખી લાગે છે, તેને બોલાવે છે. પછી ગુરુ મહારાજ એને વાત કરે છે, બધી સાઈડમાં લઈ જાય, હું આવી રીતના છું અને કૃષ્ણ ભાવનામૃતમાં છું, ભગવાનનું નામનો જપ કરું છું, એટલે હું ખૂબ પ્રસન્ન છું. બરાબર, ભગવાન કે છે બ્રહ્મભૂત પ્રસન્ન આત્મા ન સોચતી ન કાંક્ષતી. અમે ISKCON ભક્તો તમે જો આ ફોટો છે, બરાબર, તમે વિડીયો જો, હજારો વિડીયો તમને યુટ્યુબ ઉપર મળશે, બધા ખૂબ જ આનંદ હોય, કઈ શોખ નહીં, ખૂબ જ આનંદ. એવું નથી કે ભાઈ કોઈ પ્રિયજન જતા રહીએ તો આપને દુઃખ ના થાય, કે ભાઈ કઈ કેલેમિટીઝ કઈ પ્રોબ્લેમ આવી જાય દુઃખ ના, પણ એ દુઃખ સહન કરવાની શક્તિ છે આપણને મળતી. સમ સર્વેશુ ભૂતેશુ, બધાની અંદર પરમાત્મા જોવે છે. બરાબર, મદ ભક્તિ લભતે પરામ, અને મારી શુદ્ધ ભક્તિને પામે છે. બરાબર, હવે આગળ મને કેવળ ભક્તિ દ્વારા જ પૂર્ણ પુરુષોત્તમ. હવે આ છે ને ભગવાનના છેલ્લા સ્ટેટમેન્ટ છે અહીં, હમણાં ભગવદ ગીતા પૂર્ણ થવામાં છે. ભગવાન કે છે ભક્ત્યા મામ અભિજાનાતિ, મને કોણ જાણી શકે છે, તો કે માત્ર ને માત્ર મારા ભક્તો ભક્તિ દ્વારા મને જાણી શકે. બીજું કોઈ તમને જાણી શકે છે કૃષ્ણ? નહીં, બીજા કોઈ નહીં, તપથી નહીં, યજ્ઞથી નહીં, દાનથી નહીં, વેદાધ્યનથી નહીં, હિમાલયમાં જવાથી નહીં, ગુફામાં જવાથી નહીં, ખૂબ બરાબર ને આના સિવાય કોઈ પણ ઓપ્શન નથી. ભક્ત્યા મામ અભિજાનાતિ, માત્ર મારા ભક્તો મને જાણી શકે છે, બરાબર, પૂર્ણ પુરુષોત્તમ તરીકે. અને આવી ભક્તિ વડે મનુષ્ય મારી પૂર્ણ ચેતનામાં હોય છે ત્યારે તે વૈકુંઠ જગતમાં પ્રવેશ કરી શકે છે. જો આ રસ્તો છે વૈકુંઠ ધામમાં પ્રવેશ કરવાનો, એ એક જ છે, બીજો કોઈ રસ્તો નથી. ભગવાન કે કોણ મને જાણી શકે, તો કે યોગી, કર્મી, જ્ઞાની, કોઈ નહીં, માત્ર ને માત્ર મારા ભક્તો છે જાણી શકે. આગળ પણ ભગવાને કીધું 6ઠા અધ્યાયના 47મા શ્લોકમાં, યોગી નામ અપી સર્વેશા મદ્યતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યો મામ સમયુક્ત તમો મત. એમાં બધા યોગીઓમાંથી શ્રેષ્ઠ કોણ છે? ભક્તિ યોગી છે. ફરીથી અહીં કે છે મને જાણવા માટે, તો કે અનન્ય ભક્તિ. 11મા અધ્યાયના 54-55મા શ્લોકમાં પણ ભગવાન સેમ વસ્તુ કે છે કે મને કોણ જાણી શકે છે, તો કે જે મારી અનન્ય ભક્તિ કરે છે એ જ રીતના મને પ્રત્યક્ષ રૂપે જાણી શકે અને મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકે છે, 11મા અધ્યાયમાં કે છે. બરાબર, તો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે કે ભક્તિ સિવાય બીજો કોઈ રસ્તો નથી, કોઈ જ ઓપ્શન નથી. કેવી રીતના ભક્તિ કરવાની? 9ધા ભક્તિ, શરણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. 9 પ્રકારની ભક્તિ, બધું એક સાથે પણ થઈ શકે, પણ શરૂઆત છે એ શ્રવણથી થાય, જે તમે બધા કરી રહ્યા છો. તો કઈ રીતના ભક્તિ કરવાની? ખાલી બાર થી ઓલી મધમાખી હોય બોટલ બાર થી ચાટે તો કે ટેસ્ટ ના આવે, અને ઢાંકણું ખોલીને અંદર પડવું પડે. સેમ ભક્તિમાં એવું છે, બાર થી આપણે જોઈએ નાના, હું જોઈ આવું એક વખત 18 દિવસના ક્લાસ કરી આવું, જોવે છે, જોઈ લેવું શું કરે છે ખરેખર, આ બધું કઈ રીતના આટલા બધા ખુશ રહે છે, શું છે. તો નહીં, એમ નહીં, અંદર ડૂબકી મારવી પડશે. તમારે હીરો ગોતવો હોય, તમારે મોતી શોધવું હોય ને સમુદ્રમાં, તો એના માટે ઊંડામાં ઊંડા તળિયે સુધી તમારે સમુદ્રમાં જવું પડે. ત્યાં જઈને ખૂબ જ શોધખોળ કરો ત્યારે તમને મોતી મળે. તમે એમ કહો ના ના ઉપરથી હું જોઈ લઉં છું સમુદ્રમાં મોતી કે તરતું હોય તો લઈ લઉં છું, તરતું મોતી મળે નહીં, એના માટે ડૂબકી મારવી પડે, ખૂબ જ જરૂરી છે. બરાબર ને? કોઈ પાર્કમાં ગયા હોય, એમ્યુઝમેન્ટ પાર્કની અંદર, તમને બધાને ખબર છે, વોટર પાર્કમાં ગયા હોય ત્યારે ઓલો બેલ્ટ આપણને આપે, હાથમાં બાંધી દે, જેના હાથમાં બેલ્ટ હોય એને એન્ટ્રી મળે. આખો દિવસ બેલ્ટ બાંધી રાખવાનું. તો ધામમાં જવું હોય ને એનો પણ એક બેલ્ટ છે, જે ભક્તિ છે. બરાબર, ગળામાં કંઠી માળા છે, બરાબર, મસ્તક ઉપર તિલક છે, તો આ એની એન્ટ્રી ટિકિટ છે. બરાબર, આગળ કે છે મારા રક્ષણમાં રહેલો મારો શુદ્ધ ભક્ત બધા પ્રકારના કાર્યો કરતો હોવા છતાં મારી કૃપાથી સનાતન અને અવિનાશી ધામને પામે. ભગવાનના ભક્તો, બરાબર, એ બધા પ્રકારના કાર્ય કરતા હોય. આપણને એવું લાગે કે બહુ બિઝી છે, જો અહીંયા ભગવાનનો ભક્ત છે, આપણને એવું લાગે ભાઈ કામ તો હું આ જ રીતના કરું છું, ઘરે મારે લેપટોપ છે, ચેર છે, હું આખો દિવસ કંઈક ને કંઈક કરું છું, પણ આપણે કામ કરીએ છીએ ને એ કામ કરે છે એમાં ફેર છે. એ કામ કરે છે કૃષ્ણ માટે કરે છે, અને આપણે કામ કરીએ છીએ આપણા માટે કરીએ છીએ. બહુ તફાવત છે બે વસ્તુ વચ્ચે. એટલે ભગવાન કહે છે કે મારો શુદ્ધ ભક્ત હોય, ખૂબ તમને એવું લાગે કે બિઝી છે, તમે મંદિરે જાઓ તો એને જે પ્રેસિડેન્ટ હોય એ મંદિરના મેનેજમેન્ટમાં ખૂબ જ બિઝી હોય, બધી યાત્રાઓનું આયોજન કરવું, અત્યારે બુક ડિસ્ટ્રીબ્યુશનનું આયોજન કરવું,
બુક્સ ક્યાંથી મંગાવવાના, કેટલા બુક્સ છે, આ બધા મેનેજમેન્ટની અંદર ખૂબ જ બિઝી હોય. તો આપણને એમ લાગે કે આ એ કામ કરે છે ને હું કામ કરું છું. ભગવાન કે નહીં, મારો ભક્ત છે, મારા માટે કામ કરે છે, મારી કૃપાથી એ સનાતન અને અવિનાશી ધામને પ્રાપ્ત કરશે. બરાબર. જો તું મારામાં ચિત્ત વાળો થઈશ, મત ચિત્ત, મારામાં તારું ચિત્ત હશે, સર્વ દુર્ગાણી, તો તું સર્વ વિઘ્નોને ઓળંગી જઈશ. કઈ રીતના? તો કે મત પ્રસાદાત, મારી કૃપાથી, તસ્યતી, તું ઓળંગી જઈશ, સમુદ્ર તું ઓળંગી જઈશ. બરાબર. ગમે એટલો કદાચ તરવૈયો હોય, બરાબર, કે વર્લ્ડ નો નંબર 1 તરવૈયો હોય, પણ સમુદ્ર તરી ના શકે. સમુદ્ર તરવા માટે બોટની જરૂર પડે, અધવચારે તો એ થાકી જ જાય. તો ભગવાન કે નહીં, મત પ્રસાદાત કરી શકું, હું આવીશ ને ભગવદ્ ગીતાની જ્ઞાન રૂપી બોટ લઈને આવી, તને બેસાડીશ ને સમુદ્ર પાર કરાવી દઈશ. બરાબર. તો પરંતુ જો મિથ્યા અહંકાર વસ્તુ આવી ચેતનામાં કાર્ય કરીશ નહીં ને, વાત નહીં સાંભળીશ ને, તો વિનશ્યસી, તું નષ્ટ થઈ જઈશ. નષ્ટ થઈ જઈશ એટલે હું બ્લાસ્ટ થઈ જઈશ. નષ્ટ થઈ જઈશ એટલે કે અધમથી અધમ યોનિઓમાં જઈશ. અહીંયા એક સુંદર મજાનું પિક્ચર છે, ગાયનો પગ છે અને અહીંયા એક કહેવાય કે એની ફૂટપ્રિન્ટ માટીમાં, ગાય ચાલે ને કેવું એના પગલા પડે. શ્રીમદ ભાગવતમમાં સુંદર મજાનું વર્ણન છે. એક નાનું બાળક હોય ને, એ પણ ગાયનું પગલું માટીમાં પડે, જે ખાડો પડે એમાં પાણી ભરાય, કેટલું પાણી એમાં સમાય, થોડું. બરાબર. નાનું બાળક પણ એને ઓળંગી જાય કે નહીં, બસ એટલું જ ઈઝી થઈ જાય છે. જયારે તમે કૃષ્ણની ભક્તિમાં આવો છો ને, તો આ ભવસાગર આપને બહુ મોટો લાગે છે ને, 84 લાખ યોનિઓ, આટલું ઈઝી છે. આને એક ડગલામાં ઠેકી છે, આને પણ એક ડગલામાં આપણે ઠેકી શકીએ છીએ. ભગવાન બહુ ક્લિયર કહે છે. પણ એના માટે જરૂર પડે મત પ્રસાદ. મત પ્રસાદ, કૃષ્ણની પ્રસાદ હોય, ભગવાનની કૃપા હોય તો. ભગવાનની કૃપા ક્યારે મળે? ભગવાનની ભક્તિ કરીએ તો. આ જ રીતના ભગવાન છે પોતે ગરુડ મહારાજ ઉપર બેસી અને આવે અને આપણને લઈ જાય છે. આવી જાને દીકરા, ક્યાં સુધી તું હેરાન થઈશ? બરાબર. હે અર્જુન, પરમેશ્વર જીવ માત્રના હૃદયમાં વસે છે. ભૌતિક શક્તિના બનેલા યંત્ર પર આરૂઢ થયેલા સર્વ જીવોને પોતાની માયાથી ભ્રમણ કરાવી રહ્યા છે. 13મા અધ્યાયમાં આપણે સેમ વસ્તુ ભણી ગયા કે ભગવાન હૃદયમાં બેઠા બેઠા શું કરે છે. બરાબર છે. ઉપદેશનથી અનુમંતા અને ઉપદ્રષ્ટા બે કામ કરે છે અંદર. અને જીવ જેવી ઈચ્છા કરે છે એ રીતના જીવને પોતાની માયાથી ભ્રમણ કરાવે છે. જીવને એવું છે કે અધમથી અધમ યોનિમાં જવું છે, ઇટ્સ ઓકે, ચલો એના માટે. જીવ એમ કે નહીં, અમે તો નાસ્તિક છીએ, તમને યાદ જ નથી કરો, હું કૃષ્ણને માનતો નથી. ભગવાન કે ઇટ્સ ઓકે. અને એવું એસોસિએશન અપાવું માયાવાદીનું, જે કૃષ્ણને માને જ નહીં, નિરાકાર છે. અને એવું એસોસિએશન, બરાબર, એવો સંઘ અપાવું કે જે નાસ્તિક છે. તું ઈચ્છા કર ભાઈ, શું છે, ધામમાં આવવું છે તો તને એવો સંઘ અપાવું કે સવારમાં ટાઈમ પૂરો થઈ જશે 9 વાગ્યાનો, તોય કન્ટિન્યુટી જાળવશે. આવું તને એસોસિએશન અપાવું કે જે ભગવાનની ચર્ચાઓ થશે. ઈચ્છા કેવી કરી એના ઉપર ડિપેન્ડ કરે છે ભાઈ. તમે ઈચ્છા કરો ધામમાં જવું છે, ભગવાન કે હું વ્યવસ્થા કરાવું છું. બરાબર. આવો સરસ મજાનો 18 દિવસનો ક્લાસનું આયોજન કરાવું છું. બરાબર. પછી લેવલ 2 નું પણ હું આયોજન કરાવીશ. ભગવાન તમારી ઈચ્છા માટે આયોજન કરાવે છે, અમને બધાને નિમિત્ત બનાવે છે, યંત્રની જેમ ઉપયોગ કરે છે. ચલો મારી સેવામાં લાગી જાઓ. બરાબર છે. તમે ઈચ્છા કરી રહ્યા છો. તમે ઈચ્છા કરો કે નહીં અમારે કૃષ્ણને ભૂલવા છે, બરાબર, અથવા અમે તમને પૂર્ણ પુરુષોત્તમ નથી માનતા, તો ભગવાન કે તમને એવો સંઘ આપું જ્યાં મને પૂર્ણ પુરુષોત્તમ નથી માનતા, બીજા કોઈને માને છે. ચલો આવું તમને એસોસિએશન આપું. ઈચ્છા તો કરી જુઓ. એટલે ભગવાન અહીં કહે છે માયાથી ભ્રમણ કરાવી. ભગવાન આપણા હૃદયમાં બેઠા છે અને બરાબર આપણે ભ્રમણ કરીએ છીએ. બરાબર. તો એ ભારત સર્વથા સંપૂર્ણપણે તેમના શરણમાં જા. તેમની કૃપાથી પરમ શાંતિ અને સર્વોપરી સનાતન ધામને પ્રાપ્ત કરી શકાય છે. કોણ છે આ વ્યક્તિ? આપણે આની પહેલા ચર્ચા થઈ છે. મહાત્મા કોણ છે? હરે કૃષ્ણ. કોણ છે? રાજા રુદ્ર પ્રતાપ. રાજા રુદ્ર પ્રતાપ. બરાબર. ભગવાનના સંપૂર્ણ શરણે. એટલા મોટા રાજા હોય, બધી આસક્તિ છોડીને ભગવાનના શરણે જાય. ભગવાન કેવું પરમ શાંતિ આપવું અને ધામ પણ પ્રાપ્ત કરાવવું. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે સનાતન ધામ. આપણે વાત થઈ હતી, ગમે એટલા પ્રલય આવે, બ્રહ્માજીનું ધામ છે એ પણ નાશ પામે છે, પણ નહીં. ભગવાન કે નહીં, યમ પ્રાપ્ય ન નિવર્તન્તે 8મા અધ્યાયમાં એવું, યદ ગત્વા ન નિવર્તન્તે 15મા અધ્યાયમાં આવ્યું. બે સેમ સ્ટેટમેન્ટ ભગવાન આપે છે. અને પ્રાપ્ત કરે પાછા ના આવે, અહીંયા પહોંચી જાય પાછા ના આવે, વારંવાર ભગવાન કહે છે. છતાં આપણે જવાની ઈચ્છા જ નથી કરતા ને, તો જે ઈચ્છા કરીએ છીએ એની વ્યવસ્થા ભગવાન કરે છે. તો આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સ્ટેટમેન્ટ ભગવાન અહીંયા આપે છે કે ભાઈ મેં તને આ ગુહ્યતમ જ્ઞાન, ખૂબ જ સિક્રેટ નોલેજ મેં તને આપ્યું છે.
આ વિશે પૂરું તું મનન કર, તું વિચાર, બરાબર. અને પછી યથેચ્છસી તથા કુરુ, કે ભાઈ તારી જેવી ઈચ્છા હોય એવી કર. જોયું, તારા શિક્ષકો હોય ને ખૂબ જ સમજાવે, પછી શું કે ભાઈ તારે તને ઈચ્છા પડે એમ કર, બરાબર. તો આપણને એમ થાય કે મને કેમ ભગવાન એ સંસારમાં મૂકી દીધો છે ને હું કેમ આ જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાં હેરાન થાઉં છું? એનો જવાબ છે તમારી ઈચ્છા છે ધામમાં જવાની, તો ભગવાન કે હું રસ્તો કાઢીશ. પણ આપણે ઈચ્છા કરતા નથી. પ્રોબ્લેમ એ છે, ઈચ્છા કરીએ તો બધું થાય છે. જો ભગવાન અહીંયા 45 મિનિટ સુધી અર્જુન સાથે ચર્ચા કરે, 700 શ્લોકોની આપલે થાય. તો ભગવાન એવું નથી કહેતા અર્જુનને કે અર્જુન બરાબર પોણી કલાકથી તારી સામે માથાકૂટ કરું છું, હવે ભાઈ હું જે કહું તે તારે કરવાનું છે, બરાબર છે. હવે ભાઈ તું માનીશ નહીં તો નહીં ચાલે. હવે તો એમ કે ના ના હવે મેં બધું સમજ્યું, હવે મારે કોઈ યુદ્ધ નથી કરવું. આવું ચાલશે નહીં. યુદ્ધ તો તારે કરવું જ પડશે. તને સમજાવ્યું તો ખરી, કર્મયોગ, જ્ઞાન યોગ બધું સમજાવી દીધું. અને કે ભાઈ હું કહું એમ જ તારે કરવાનું છે, બધું તને સમજાવ્યું. હવે તારે યુદ્ધ કરવું પડશે. આવું કે છે ભગવાન. ભગવાન એમ કે છે નહીં, તથા કુરુ. અર્જુન તને યોગ્ય લાગે, મેં તને જ્ઞાન આપ્યું છે, અને એવું લાગે તો એના ઉપર મનન કર, અને એમ લાગે તો તું એને એપ્લાય કર. તને એમ લાગે કે ના હજી આપણી પરિસ્થિતિ એ જ છે, એટલે ભગવાન આ ઇનડાયરેક્ટલી તમને બધાને મને કહે છે, 37-36 પાર્ટિસિપેન્ટને કહે છે કે આખી ભગવદ ગીતા તમને આપી દીધી છે, સમજાવવા માટેની વ્યવસ્થા પણ કરી દીધી છે, તમારા માટે ફ્રી કોર્સની વ્યવસ્થા પણ કરી દીધી છે, તમારે ઘરે આવીને કોઈ કહી જાય આ વ્યવસ્થા પણ મેં કરી દીધી છે. હવે યથેચ્છસી તથા કુરુ. તમને એવું લાગે છે કે મેં કીધું છે એમાં તમારે કઈ એપ્લાય કરવા જેવું છે તો તમે કરો. હું પોતે કહું છું હું પૂર્ણ પુરુષોત્તમ છું, મારું ધામ છે, આ રીતના પૂજા થાય, આની પૂજા થાય, આ રીતના કર્મ થાય, આ યજ્ઞ છે, આ દાન છે, તપ છે, બુદ્ધિ છે, કર્તા છે, કર્મ છે, બધું સમજાવી દીધું. તમને યોગ્ય લાગે છે હું જે કહું છું એ મનન કરો. તમને ઠીક લાગે તમે એપ્લાય કરો, નહીતર તમે પેલા જે કરતા હતા એ કરો, જેની પૂજા કરતા હતા એ કરો. તમને મને મારામાં વિશ્વાસ ના હોય, તમે એવી ઈચ્છા વ્યક્ત કરતા હોય તો ફરીથી એ ચાલુ કરો. ભગવાન આપણને પણ એ કહે છે, બરાબર. ખૂબ જ યાદ રાખવું જોઈએ. ભગવાન કેટલા પ્રેમાળ છે આપણા પ્રત્યે, ખૂબ જ પ્રેમાળ છે. આપણને એની ખરેખર કદર નથી. આપણા જેવા તુચ્છ જીવ છે ને એના માટે કૃષ્ણ આટલું કરે છે, આપણને કદર નથી. ભગવાન કે છે મનમના ભવ મદભક્તો મધ્યાજીમાં નમસ્કુરુ મામે વેશ્યસી સત્યમ તે પ્રતિ જાને પ્રિય હસીને. ઘણા બધા એમ કે ને કે આખી ભગવદ ગીતાનો સાર છે કર્મનીય વાધિકાર હસ્તે મા ફલેશુ કદાચન. કર્મયોગ કીધો છે, નહીં, આખી ભગવદ ગીતાનો સાર છે 18.65. મનમના ભવ મદભક્તો, કે સતત ભગવાનનું ચિંતન કરવાનું મન એમાં હોવું જોઈએ. ભગવાન કે મદભક્તો, મારો ભક્ત થા, મધ્યાજી મારી પૂજા કર, મામ નમસ્કુરુ મને નમસ્કાર કર. કેટલા દયાળુ છે કે ભાઈ મારામાં મન રાખ. મન નથી રહેતું. મારો ભક્ત થા, ભક્તે તમારો નથી થવાતું. હું તો કેટલાયનો ભક્ત બનીને બેઠો છું, તમારો ભક્ત નહીં થાય તો મારી પૂજા કરીશ. ક્યારેક ક્યારેક મંદિરે આવીને થોડીક પૂજા કર, પૂજાય નહીં થાય તો કે તો ક્યારેક આવીને નમસ્કાર કરીશ. ક્યારેક નીકળતો હોય રસ્તામાં મંદિર આવે તો થોડી વાર ઉભો રહીને નમસ્કાર કરીશ. સારું હાલો એટલો ટાઈમ છે નમસ્કાર કરીશ. આપણે આવા છીએ, બરાબર. તો ભગવાન ખાલી નમસ્કાર કરીશ ને તોય હું તને ઉચ્ચ ગતિને પ્રાપ્ત કરાવી દઈશ. ધીમે ધીમે એવા ભક્તોનું એસોસિએશન અપાવી દઈશ ને તું બધું કરતો થઈ જઈશ, બરાબર. ભગવાન કે છે પૂજા કર, નમસ્કાર કર, અને આ પ્રમાણે તું મારી પાસે આવી શકીશ. અને એમાં નિશંકપણે હું તને ગેરંટી આપું છું, વચન આપું છું. જો ભગવાન છે વચન આપી રહ્યા છે, બરાબર. કારણ કે તું મારો બહુ વાલો મિત્ર છે. અર્જુનને નથી કહેતા, આપણને કે છે તું મારો બહુ વાલો મિત્ર છે, તું યાર આટલું કર, આવી જા. તું ક્યાં સુધી તું હેરાન થઈશ ભૌતિક જગતમાં? સુખ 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 કરે છો, સવારથી લઈને રાત સુધી સુખ તને મળવાનું નથી. મારી સાથે આવી જા, આપણે ખૂબ આનંદ કરીશું. શું ભગવાનને ફોલોવર્સની જરૂર છે? ભગવાનને ધામમાં કોઈ કે બરાબર ત્યાં કોઈ ઓછા પડે છે સેવા કરવા વાળા? સહસ્ત્ર સતલક્ષ્મીઓના સ્વામી છે, ત્યાં કોઈ આપણા જેવાની જરૂર છે? પાપીઓ તુચ્છ જીવોની. પણ ભગવાન પ્રેમ કરે છે. આવી જાવ ને યાર. ભગવાન આપણું કહેવાય કે વેઇટિંગમાં છે, રાહ જોઈ રહ્યું છે. કૃષ્ણ ભાવરામૃતમાં આવો ને તમે યમદૂતના કાર્યક્ષેત્રમાંથી નીકળી જાવ છો, બરાબર. તરત જ તમે ભગવાન શ્રી કૃષ્ણના કાર્યક્ષેત્રમાં આવો છો અને તરત જ વૈકુંઠમાં તમારી તૈયારીઓ થાય છે કે નહીં. એક ભક્તે આવવાની તૈયારી ચાલુ કરી છે, એનું વેલકમ કરવાની તૈયારી કરો. રાધા રાણી છે ને ખૂબ જ ખુશ થાય છે જ્યારે આપણે જવાની તૈયારી કરીએ છીએ. અને રાધા રાણી છે ને રિકમેન્ડેડ કરે છે. ભગવાન કૃષ્ણને પોતે જઈને કહે છે રાધા રાણી
કે ખૂબ સારો ભક્ત છે એને સૌને લઈ લો ને. તો મનમના મત ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, મારામાં મન લગાવો, જપ કરીએ, મારો ભક્ત થા, ભોગ લગાડીએ, મારી પૂજા કરે, આરતી કરીએ અને મને નમસ્કાર કરે. એટલું બધું સરળ છે. આમાં કઈ અઘરું છે આ 4 વસ્તુ કરવી એ? છતાં આપણે કરતા નથી. નહીં કરીએ તો શું થાય? આયના રહીશું, અનંત જન્મો અનંત યોનિઓમાં ફરીશું. સર્વ પ્રકારના ધર્મોનો ત્યાગ કર, સર્વ ધર્માન પરિત્યાજ્ય મામ એકમ શરણમ વ્રજ, અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. કેટલી ગેરંટી આપે છે કે તારા અનંત જન્મોના પાપ કર્મ કેમ નથી? તું એકવાર મારા શરણે તો આવી જો, બધા પાપ કર્મ હું નાશ કરી નાખીશ. અને આપણે બધા બરાબર તસ્દી લેતા નથી, બરાબર ને? સર્વ પ્રકારના ધર્મોનું, જે કઈ ધર્મોનું પાલન કરતા હોય, જે કઈ સંપ્રદાય ફોલો કરતા હોય, વોટેવર, બ્રાહ્મણ છે, ક્ષત્રિય છે, શૂદ્ર છે, ગૃહસ્થાશ્રમમાં છે, બરાબર, બ્રહ્મચાર્ય આશ્રમ, વાનપ્રસ્થ, સંન્યાસ આશ્રમ, કોઈ પણ ધર્મ, કોઈ પણ સંપ્રદાયમાં હોય, ભગવાન બધું ત્યાગ કરી દે, મારા શરણમાં આવી જાય, હું તારો સર્વ પાપોમાંથી ઉદ્ધાર કરી દઈશ. મામ ક્લિયરલી કે છે ને, મામ કૃષ્ણ, બરાબર. અહીંયા એવું ના, બરાબર, ભગવાન એવું લખી શકે ને, નહીં તું શિવજીના શરણે જા, તું દેવી દેવતાઓના શરણે જા, તું આના શરણે જા, નહીં. આ બધા એક જ કૃષ્ણ, એક જ એવા છે કે જે ભગવદ્ ગીતામાં આવીને 2 બાર બરાબર બધાને કહી દે છે કે ભગવાન હું જ છું અને મારા શરણે આવી તો ધામમાં જવાય છે. એટલે ઘણા બધાને થોડોક પેટમાં દુખાવો થાય છે, બીજા સંપ્રદાય વાળાઓને. ઘણા બધા એટલા માટે ભગવદ્ ગીતાને ફોલો નથી કરતા, અથવા ઘણા બધા ભગવદ્ ગીતાના ખરેખર અનુવાદને આપતા નથી, પોતાનો ભેળસેળ વાળો અનુવાદ મૂકે છે અંદર, બરાબર. એટલા કારણ કે કૃષ્ણ, ઇવન ભગવાન પ્રભુ શ્રી રામ થઈને આવે છે ને, ત્યારે રામ પણ એમ નથી કહેતા કે હું ભગવાન છું મારા શરણે આવું, બરાબર. નકર એ પોતે પણ ભગવાન છે. રામ ને કૃષ્ણમાં તફાવત નથી, બરાબર. તો રામ પોતે ક્યારેય નથી કહેતા કે મારા શરણે આવું, બરાબર. ભગવાનના બીજા એક્સપાન્શન છે ને, એ પણ એવું નથી કહેતા કે મારા શરણે આવું, હું ભગવાન છું. માત્ર ને માત્ર કૃષ્ણ છે એવું કહે છે હું ભગવાન છું. શિવજી અને પાર્વતીજી વચ્ચે ખૂબ જ મોટો સંવાદ છે. પાર્વતીજીને શિવજી પોતે આખી શ્રીમદ ભાગવતમ સંભળાવે છે. શ્રીમદ ભાગવત વાંચજો, બરાબર. આપણે સવારમાં 7 થી 8 નો ક્લાસ હોય, બરાબર. કાલથી આપણે બધા એમાં મળીશું. શિવજી પોતે પાર્વતીજીને આખું ભાગવતમ સંભળાવે છે. પદ્મ પુરાણની અંદર ખૂબ કેટલા બધા શ્લોકોમાં શિવજી પોતે કૃષ્ણજીની સ્તુતિ કરે છે. અને આપણે એમ કહીએ છીએ કે ના, અમને તો ડાઉટ છે કૃષ્ણ ભગવાન છે કે નહીં. અરે શિવજી કે છે, બ્રહ્માજી પ્રથમ જીવાત્મા કે છે, બરાબર. પણ હવે શું થાય, આપણે જ ઈચ્છા કરવી છે અહીં હેરાન થવાની, તો ભગવાન કે કઈ વાંધો નહીં, તથાસ્તુ. જે મનુષ્ય ભક્તોને, હવે આ ખૂબ જ 2 ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. આપણા બધા જે બુક ડિસ્ટ્રીબ્યુટ કરતા હોય ને, એના ફેવરિટ શ્લોકો છે આ બધા 2 શ્લોકો, બરાબર. શું કહે છે ભગવાન? કે જે મનુષ્ય ભક્તોના પરમ રહસ્ય બતાવે છે, તે શુદ્ધ ભક્તિને પ્રાપ્ત કરે છે, અંતે મારી પાસે પાછો આવશે, એમાં કોઈ ડાઉટ નથી, અસંશય, કોઈ શંકા નથી. શું કામ આપણે આ સેવામાં લાગેલા છીએ? શું કામ અહીંયા બધા પોતાનો કામ ધંધો છોડીને પ્રચાર કરી રહ્યા છે? શું કામ બુક ડિસ્ટ્રીબ્યુશનમાં જાય છે? શું કામ કેટલા બધા વોલેન્ટરીઓમાં સેવા આપી રહ્યા છે? વાય? શું કામ? શુદ્ધ ભક્તિને પામીએ. જો કદાચ આપણી સાધનામાં એટલી શક્તિ ના હોય તો શુદ્ધ ભક્તિ મળે, પણ ભગવાન આ એક વસ્તુની ગેરંટી આપે છે કે આ રહસ્ય બીજાને કહીશું ને, શુદ્ધ ભક્તિ મળશે, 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 ગેરંટી આપે છે. પબ્લિસિટી કરવાનું ભગવાન કહે છે. હું તમને 2 દિવસથી કહું છું ને કે તમારા વોટ્સએપના સ્ટેટસમાં, ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, તમારા ટેલિફોન કોલમાં, તમારા મેસેજમાં, બધે આપણો જે મેસેજ છે લેવલ 1 નો, એ હોવો જોઈએ. કારણ કે ભગવાન કહે છે તમારા કારણે એક પણ જીવ આ બેચમાં જોડાઈ ગયો અને જો એ શુદ્ધ કૃષ્ણ ભક્તિને પામી ગયો ને, તમારી ગોલોક ધામની ટિકિટ કન્ફર્મ છે. એના કારણે તમારામાં કદાચ એટલી સાધના આ જન્મમાં ના થાય, પણ તમારા કારણે કોઈ જો આવી ગયો ને ભક્તિમાં અને એ શુદ્ધ ભક્ત થઈ ગયો ને, તો એના પ્રતાપે તમે જરૂર જઈ શકશો. એટલા માટે ભગવાન કહે છે કે પબ્લિસિટી કરો, એડ કરો, બરાબર. એટલે ભગવાન આપણે એમ ઓલી યુટ્યુબ ચેનલ બનાવીએ ને, તો આપણે શું કહીએ? લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. એટલે ભગવાન આ શ્લોકમાં કહે છે કે ભાઈ આ 700 શ્લોકો કીધા છે, તમને ગમ્યા છે? તમને ગમ્યું ભગવદ્ ગીતાનું જ્ઞાન? તો કે લાઈક કરો, બરાબર. પછી તો કે ભાઈ શેર કરો. શેર કરો એટલે ભગવદ્ ગીતા લઈને જાઓ, નીકળી પડો. તમે હજી તમારી પાસે આજનો કાલનો દિવસ છે, નીકળી પડો, રોડ ઉપર જઈને બધાને ભગવદ્ ગીતા વિતરણ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો, બીજા બધાને એમાં જોડો. આપણા કૃષ્ણ ભાવનામૃત આંદોલનની અંદર
બધાને જોડો. ભગવાન પણ આ કહે છે, એવું નથી અત્યારે જ આ હતું લાઈક શેર ને સબસ્ક્રાઇબ નું. ભગવાનને બધું આવડતું હતું આ બધું, બરાબર ને? શું કામ શીલ પ્રભુપાદજી અમેરિકા ગયા અને આ બધા જીવોને કૃષ્ણના શરણે લાવ્યા? વાય? કૃષ્ણએ કીધું હતું કે મારું જ્ઞાન જે આપશે ને એ. હજી આગળનું સ્ટેટમેન્ટ તમે જુઓ, શું કે છે કે આ જગતમાં એના કરતા અન્ય કોઈ સેવક મને વધારે પ્રિય નથી અને કદી હશે પણ નહીં. કોનાથી? કે મારું જ્ઞાન બીજાને આપે ને એનાથી મને બીજો કોઈ પ્રિય છે જ નહીં, બરાબર? શીલ પ્રભુપાદજી છે એ ગેરંટી લે છે કે જે કોઈ મારી બુક્સ એટલે કે ભગવદ્ ગીતાનું વિતરણ કરવા જશે ને એની ગોલોક ધામની ટિકિટ કન્ફર્મ છે, એમાં કોઈ શંકા નથી. ને એની ગેરંટી હું લઉં છું, પ્રભુપાદ કહે છે. શું કામ પ્રભુપાદ ગેરંટી લે છે? કારણ કે ભગવાન 68 અને 69 શ્લોકમાં ભગવાન પોતે પણ ગેરંટી આપે છે, બરાબર ને? ભગવાન કહે છે કે આનાથી વધારે મને બીજો કોઈ પ્રિય છે નહીં. ભગવાન આ એવું નથી કહેતા કે હિમાલયની ગુફામાં જાય ને સૌથી પ્રિય મને ઈ, ભગવદ્ ગીતા વેચવા વાળા નહીં. સૌથી પ્રિય તો કે હિમાલયની ગુફામાં બેસે, અથવા એમ કે છે સૌથી પ્રિય તો કે વેદોનો પઠન કરીને જે વેદાંતિ બની ગયો છે, બહુ જ્ઞાની, મારો સૌથી પ્રિય. ભગવાન એવું કહે છે? ભગવાન એવું કહે છે કે બહુ મોટો દાનવીર કર્ણ હોય મને ખૂબ પ્રિય છે, સકામ કર્મી? નહીં. ભગવાનને તો એનો ભક્ત જ પ્રિય છે. અને કેવો? તો કે બીજાને જે જ્ઞાન આપે. એટલે મહાપ્રભુ તો બહુ ક્લિયરલી કહે છે કે દરેક વ્યક્તિએ ગુરુ બનવું જોઈએ. જેટલું આવડે છે, બરાબર, શીલ પ્રભુપાદની બુક લઈ લો, વાંચો. જેટલું આવડે છે ને એટલું તમે બીજાને કહી દો, શબ્દ બીજાને કહી દો, વાંચીને સંભળાવો. એટલીસ્ટ જ્યાં જાઓ ભગવદ્ ગીતા સાથે હોવી જોઈએ. તમે પ્રસંગમાં જાઓ, ગમે ત્યાં જાઓ, સમય મળે તરત જ કૃષ્ણની ચર્ચા ચાલુ કરો. આ પણ એક પ્રચાર છે, બરાબર? ગમે એ વાતમાં કૃષ્ણ આવી જવા જોઈએ, બરાબર? કરવું જોઈએ. ભગવાન ગેરંટી લે છે. અને હું જાહેર કરું છું, હવે ભગવાન આગળ પણ ઉમેરે છે. હું જાહેર કરું છું. શું જાહેર કરું છું? તો કે જે મનુષ્ય આપણા આ સંવાદનું અધ્યયન કરે છે, બરાબર, તે પોતાની બુદ્ધિથી મારી પૂજા કરે છે. કેટલું ઇમ્પોર્ટન્ટ છે. આપણે 18 દિવસથી દોઢ કલાક, બરાબર, રોજ શું કરી રહ્યા છીએ? ભગવાનની પૂજા કરીએ છીએ. બાકી હાથમાં દીવો હોય, અગરબત્તી હોય, ફૂલ હોય, 1.5 કલાક સુધી પૂજા થાય, બરાબર? અઘરું છે ને? ભગવાન કે જે કોઈ આ કરી રહ્યું છે મારી બુદ્ધિથી પૂજા કરે છે, ને આ પૂજા ખૂબ જ મહત્વની છે, બરાબર ને? ભગવાન કે હું જાહેર કરું છું. તો તમે બધા 18 દિવસથી ભગવાનની પૂજા કરી રહ્યા છો, તમને ખબર હોય કે ના ખબર હોય. અને જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક તથા દ્વેષ રહિત થઈને આ સાંભળે છે ને, સર્વ પાપમાંથી મુક્ત થઈ જાય છે ને, પુણ્યાત્માઓના શુભ લોકોને પ્રાપ્ત કરે છે. ખાલી સાંભળવાની જ વાત કરે છે. જો ફરીથી એક આની પહેલા પણ આવો એક શ્લોક આવી ગયો છે, ફરીથી અહીંયા ભગવાન કહે છે કે માત્ર કોઈ સાંભળશે. પણ અહીંયા 2 શબ્દ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે. સાંભળવાનું તો છે, પણ આ 2 શબ્દ ઇમ્પોર્ટન્ટ છે. એક તો શ્રદ્ધા. શ્રદ્ધા છે તમને કૃષ્ણમાં? કૃષ્ણ પૂર્ણ, બરાબર, કૃષ્ણ પોતે પૂર્ણ પુરુષોત્તમ છે, તમને વિશ્વાસ છે, શ્રદ્ધા છે, તમને એના પ્રત્યે પ્રેમ છે, તો તમે આ સાંભળી છે ભગવદ્ ગીતાને, તો હવે આપણે ચિંતા કરવાની જરૂર નથી. પછી તું કે દ્વેષ રહે. કૃષ્ણ પ્રત્યે ઈર્ષા ના હોવી જોઈએ. આપણે બધાને કૃષ્ણ પ્રત્યે ઈર્ષા છે એટલે તો આપણે અહીંયા છીએ, બરાબર ને? એટલા માટે એકાદશીના દિવસે 700 શ્લોક એક સાથે પઠન થાય 3 કલાકની અંદર. તમને બધાને ખબર છે ને? એટલા માટે, બરાબર છે કે 700 શ્લોકનું પઠન થાય. બુદ્ધિથી ભગવાનની પૂજા છે. અર્જુને કહ્યું હે કૃષ્ણ હે અચ્યુત, હવે મારો મોહ દૂર થઈ ગયો છે. આમ તો 11મા અધ્યાયની શરૂઆતમાં જ અર્જુને કીધું તું, તમને ખબર છે? યાદ આવે છે? 11મા અધ્યાયનો પહેલો શ્લોક પણ એ છે કે ભગવાન મારો મોહ દૂર થઈ ગયો છે. તમે જે કીધું છે મેં અનુભવ કરી લીધો છે. ફરીથી અર્જુન કહે છે કે હે અચ્યુત, મારો મોહ દૂર થઈ ગયો છે. આપની કૃપાથી મને મારી સ્મરણ શક્તિ પાછી મળી ગઈ છે. કઈ? તો કે હું શરીર નથી, આત્મા છું, હું તમારો સેવક છું. હવે સંશય રહિત તથા દ્રઢ છું અને આપના આદેશ પ્રમાણે કર્મ કરવા માટે તૈયાર છું. કરીશ્યે વચનમ તવ. તમે જેમ કીધું છે એમ. આપણે હોય તો મને થોડાક શ્લોકો તો બરાબર લાગે છે કૃષ્ણના, પણ અમુક શ્લોકોમાં હું સહમત નથી. પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ આવીને એમ કે છે હું જ છું, હું જ છું, હું જ છું. મને એવું લાગે છે કે આમાં ભગવાનનું અભિમાન હોય એવું. ઘણા બધા મૂર્ખાઓ આવી વાત કરતા હોય કે કૃષ્ણ અહંકારી છે. ભગવદ ગીતામાં આવે, અરે અહંકાર નથી. આપણો બાપ હોય ને એ આપણને એમ કહી શકે કે હું જ તારો પપ્પા છું, હું જ તારો પિતાજી છું. એમાં એને અહંકાર ના કહેવાય. તો કૃષ્ણ આપણા બધાના પિતા છે. ભગવદ ગીતામાં આવીને કે છે કે તમારો પિતા હું છું, પૂજા તમે મારી કરો, બરાબર? બાજુવાળાને બાપા કહેવા જવાય નહીં. સિમ્પલ છે, દેશી ભાષામાં તમને સમજાવું છું, બરાબર? આપણા પપ્પા હોય ને એને પપ્પા કહેવાના. રેડી? તો ભગવાન કહે છે કે સંશય રહિત થઈ અને આપણા આદેશ પ્રમાણે કરવા માટે તૈયાર છું. અર્જુન કહે છે હવે મને કોઈ ડાઉટ નથી. આમ તો એને કોઈ પહેલે ડાઉટ નહોતો. આ તો આપણા માટે 700 શ્લોકોની આપલે થઈ છે.
કૃષ્ણની આપણા માટે કૃપા છે, બરાબર. એટલે અહીંયા ભગવાન ને અર્જુન છે એ એમ કે છે કે તત્પ્રસાદા, કે ભાઈ તમારો જે પ્રસાદ છે, તમારી જે કૃપા છે, એના કારણે મારો મોહ છે દૂર થઈ ગયો છે. અર્જુન છે થેન્ક યુ કે છે આ શ્લોકની અંદર કે ભાઈ ભગવાન તમે ખૂબ જ કૃપાળુ છો. તો તમારે બધા પણ એ પણ મનોમન કૃષ્ણને થેન્ક યુ કેવું જોઈએ કે આટલો સરસ મજાનો 18 દિવસનો કોર્સ તમે અમને આપ્યો, અને ખરેખર મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય છે અમે આ કોર્સ દ્વારા જાણી શકીએ. જો તમે જાણી શક્યા હોય તો બરાબર થેન્ક યુ કેવું જોઈએ, કારણ કે આભાર વ્યક્ત કરવો ખૂબ જરૂરી છે. આની પહેલા આપણે ચર્ચા થઈ છે. 45 મિનિટના અર્જુન અને કૃષ્ણના સંવાદ બાદ અર્જુન યુદ્ધ કરવા માટે સજ્જ થઈ ગયા. હવે લાવો બાણ, તમે કયો એને આપણે વિંધી નાખીએ, ભલે ભીષ્મ હોય કે સામે દ્રોણ હોય, બરાબર. ભગવાને કહી દીધું ને. હવે છેલ્લે સંજય કહે છે, શું કહે છે કે આ પ્રમાણે મેં કૃષ્ણ તથા અર્જુન બંને મહાપુરુષોનો સંવાદ સાંભળ્યો. આ સંદેશ એટલો અદ્ભુત છે કે મારા શરીરમાં રોમાંચ થાય છે. કોણ કે છે? સંજય કે છે. સંજય છે એ પણ ભગવાનના મહાન ભક્ત છે. આ ઉપરથી આપણે ખબર પડે કે એને પણ રોમાંચ થાય છે. અને એ પણ જો અહીંયા એમના ગુરુ મહારાજને થેન્ક યુ કહે છે, વ્યાસદેવજી, કે વ્યાસદેવજીની કૃપાથી આ પરમ ગુહ્ય સંવાદ મેં સાંભળ્યો છે યોગેશ્વર કૃષ્ણના મુખ્યથી, બરાબર. તો આપણે પણ આપણા ગુરુ મહારાજ, જ્યાં સુધી તમારી દીક્ષા નથી થઈ ને ત્યાં સુધી તમારા બધાના અને મારા પોતાના પણ ગુરુ છે શીલ પ્રભુપાદજી. જ્યાં સુધી આપણી દીક્ષા ના થાય ત્યાં સુધી શીલ પ્રભુપાદજી આપણા ગુરુ છે, બરાબર, આપણા શિક્ષા ગુરુ છે. તો આપણે એને આજે થેન્ક યુ કેવું જોઈએ કે એમની કૃપાથી આપણને આ મળી રહ્યું છે. આપણે થેન્ક યુ કેવું જોઈએ જય પતાકા સ્વામીજી મહારાજને, થેન્ક યુ કેવું જોઈએ નામણી સદાસ પ્રભુજીને કે આપને આ સંવાદ સાંભળવા મળ્યો. રાજા, ત્યારે હું કૃષ્ણ તથા અર્જુન વચ્ચે થયેલા અદ્ભુત તથા પવિત્ર સંવાદનું વારંવાર સ્મરણ કરું, પ્રતિક્ષણે હર્ષ વિભોર થઈ જાઉં છું, બરાબર ને. ભગવાનના ભક્તોની આ ગુણ છે, સાંભળે ને હર્ષ વિભોર થઈ જાય, રોમાંચ થઈ જાય શરીરની અંદર, બરાબર. તમને પણ રોમાંચ થવો જોઈએ, તમે પણ હર્ષ વિભોર થવા જોઈએ, બરાબર. સંજયજી ભગવાનના પરમ ભક્ત છે, મહાન ભક્ત છે. અને હવે આ અધ્યાયનો છેલ્લો શ્લોક છે. શું કે છે? યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધર તત્ર શ્રી વિજયોર્ભૂતિર ધ્રુવા નીતિર્મતિર્મમ. કે જ્યાં યોગેશ્વર કૃષ્ણ છે, જ્યાં ધનુર્ધર અર્જુન છે, ત્યાં ઐશ્વર્ય, વિજય, અસાધારણ શક્તિ અને નીતિ નિશ્ચિતપણે છે. આવો મારો મત છે. કોણ કે છે? સંજય કે છે. જેના જીવનની અંદર કૃષ્ણ છે ત્યાં લક્ષ્મી તો હોવાના, ચિંતા નથી કરવાની. બધા માણસો લક્ષ્મી પાછળ દોડે, પૈસા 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 પૈસા. આપણે લક્ષ્મી પાછળ નથી દોડતા, આપણે લક્ષ્મીના પતિને પકડી લીધા છે. તો લક્ષ્મી ત્યાં ઓટોમેટિક આવવાના. ક્યાં જશે? કારણ કે લક્ષ્મીજી એમના પતિ વગર રહી શકતા નથી. લક્ષ્મીજી બહુ ચંચળ છે, ગમે એટલી મહેનત કરીને પૈસા ભેગા કરો શકતા નથી. પણ કૃષ્ણને લઈ આવો ટકે છે. ધીરુભાઈ અંબાણી ના છોકરાનું હમણાં કઈક ઓલું છે, કઈક વિધિ છે, લગભગ એંગેજમેન્ટ ક્યાં રાખી છે? શ્રીનાથજી ટેમ્પલમાં. ખબર? નાથદ્વારામાં રાખી. વારંવાર એ લોકો નાથદ્વારા આવે. એને ખબર છે કે આપણે ઠાકોરજીને પકડી રાખીએ તો લક્ષ્મી છે એ ટકી રહેશે, બરાબર. મુકેશ અંબાણીને ખબર છે કે ઠાકોરજીને પકડી રાખીએ, એનો જે વિશાળ મહેલ છે મુંબઈમાં, એમાં એક આખો ફ્લોર છે એ ઠાકોરજીનો છે, આખો ફ્લોર છે, મોટી હવેલી બનાવેલી છે, કમ્પ્લીટલી ઠાકોરજીની સેવાઓ થાય છે. એને સમય છે, આપણી પાસે સમય નથી. આ ભારતના મોટામાં મોટા ઉદ્યોગપતિ પાસે સમય છે, આપણી પાસે સમય નથી. શું કામ? એને ખબર છે કે યત્ર યોગેશ્વરો કૃષ્ણ તત્ર શ્રી, કે ત્યાં લક્ષ્મી હંમેશા રહેવાના, બરાબર. તો આપણે પણ આ યાદ રાખવું જોઈએ કે જયારે કૃષ્ણ આપણી સાથે હોય, બરાબર, તો આપણે જીવનમાં જીતી શકાય છે. કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કે ભાગવાનું નથી. અર્જુને આખી ભગવાને અર્જુન આખી ભગવદ ગીતામાં ક્યાંય નથી કીધું કે અર્જુન યુદ્ધ કરવાનું છોડી દે, ભાગવા નથી દીધું. વારંવાર કીધું છે અર્જુન ઉભો થા, અર્જુન ઉભો થા અને યુદ્ધ કર. એ આપણને પણ ભગવાન કહે છે કે ઉભા થાવ અને જીવનનું જે યુદ્ધ છે એ તમે લડો, બરાબર. હું તમારી સાથે છું, જો તમે મને માનતા હોય તો, બરાબર છે. તો કૃષ્ણ હંમેશા આપણી સાથે છે, દરેક સુખ દુઃખમાં પરમાત્મા સ્વરૂપે સાથે રહે છે. તો આખી ભગવદ ગીતાના મહત્વના સંદેશાઓ ક્યાં છે? તો કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. બીજું, કૃષ્ણ છે એ સર્વોચ્ચ ભગવાન છે, પૂર્ણ પુરુષોત્તમ કોણ છે? કૃષ્ણ છે. આખી ભગવદ ગીતામાં વારંવાર કહેવામાં આવે છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ તો કે કઈ રીતના પ્રાપ્ત કરી શકાય પૂર્ણતા? તો કે માત્ર ને માત્ર અનન્ય ભક્તિ, બીજો કોઈ રસ્તો
નથી. બરાબર છે. તો ડોન્ટ વેસ્ટ યોર ટાઈમ, પ્લીઝ ચેન્ટ એન્ડ બી હેપી. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ, હરે હરે, હરે રામ, હરે રામ, રામ રામ, હરે હરે. બરાબર ને? તો આજે આ અધ્યાય અહીંયા પૂર્ણ થાય છે. આ જ્ઞાન યજ્ઞ છે અહીંયા પૂર્ણ થાય છે. બોલો શ્રી શ્રી રાધા ગોવિંદ ભગવાન કી જય, શ્રી શ્રી ગાય ગૌર સુંદર ભગવાન કી જય, પરમ કૃપાળુ પતિત પાવન શીલ પ્રભુપાદ કી જય, જય પતાકા સ્વામીજી મહારાજ કી જય, નામની સદાસ પ્રભુ કી જય. બરાબર. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા જય. સર્વે ઉપસ્થિત ભક્તગણ કી જય. મહાત્મા અર્જુન કી જય. જય. તો હવે આપણે બધા સાથે મળીને 9:30 થઈ ગયા આજે, કારણ કે અધ્યાય મોટો છે ને, કે સ્કીપ કરી શકાય એવું છે ને. ચલો એક જપ કરી લઈએ, પછી કોઈને કઈ પ્રશ્ન હોય તો પૂછી શકો છો તમે. લેવલ 2 ની લિંક શેર થઈ ગઈ છે. લેવલ 2 માં બધા જોઈન થઈ જજો, અને નેક્સ્ટ બેચ માટેનું રજીસ્ટ્રેશન જરૂરથી કરાવી લેજો. બીજાને પણ કરાવડાવજો, ફોન કરીને કરાવડાવજો. અપમાન કરે તો પણ કરાવડાવજો. બરાબર, બીજી વાર ફોન કરજો. કારણ કે ભગવાને કીધું ને, મારો પ્રિય ભક્ત છે, પબ્લિસિટી કરે, તો પબ્લિસિટીમાં લાગી જાવ. ચલો, ઓકે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ, શ્રી ગદાધર સાદિ ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે હરે રામ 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 હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ રામ હરે રામ હરે કૃષ્ણ હરે રામ રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ રામ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ, હરે રામ રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ રામ હરે કૃષ્ણ હરે હરે કૃષ્ણ કૃષ્ણ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે રામ રામ હરે કૃષ્ણ હરે કૃષ્ણ